સર્વે સગા સંબંધી અને સ્નેહી સ્વજનોને નમ્ર નિવેદન છે, આપના મોબાઈલ ફોન્સને સાયલેન્ટ મોડ ઉપર રાખશો. રિક્વેસ્ટિંગ ઓલ ફેમિલી મેમ્બર્સ એન્ડ ફ્રેન્ડ્સ, પ્લીઝ મેક શ્યોર દેટ યોર મોબાઈલ ફોન્સ આર ઓન સાયલેન્ટ મોડ. ગંગાજી તેને મહાસાગર દરિયાલાલમાં લઈ જાય છે, તેમજ માનવ જીવન અનેક તડકાને છાયડા વેઠી સંપૂર્ણ થાય છે અને અંતે પ્રભુના ચરણમાં લીન થાય છે. વેદનાઓ વેદ બને ગીત એવું ગાજે, શોકને બનાવી શ્લોક જીવન શણગારજે. જેમણે પોતાના જીવનને શ્લોક સમાન શણગાર્યો એવા ગામ બિદડાના હાલ મુંબઈ જુહુ સ્કીમમાં રહેતા શ્રી શાંતિલાલભાઈ તેજસિંહ હંસરાજ શાહ, જેમણે 80 વર્ષનું આયુષ્ય મેળવ્યું અને તારીખ 27 ઓક્ટોબર માતુશ્રી કુંવરબાઈ વિજપાર લખધીર ગાલાનો પરિવાર, શ્રીમતી સરલાબેન હીરબાઈબેન શાંતિલાલ શાહનો પરિવાર,
જ્યારે શાંતિલાલભાઈના ચરણોમાં શ્રદ્ધા સુમન અર્પણ કરે છે ત્યારે એટલું જ કહેવાય કે ખોલ મંગળદ્વાર તું જ છે, ફક્ત કાયમ સહારો તું જ છે, જેમણે હંમેશા શક્તિનો સંચાર કર્યો. એવા વડીલ જ્યારે અમારી વચ્ચેથી વિદાય લઈને ગયા છે ત્યારે અંતરથી એક જ વાત કહીશું કે હવે અમને શક્તિ આપજો, એમના ચીંધેલા પથ પર અમે ચાલી શકીએ. પરમાત્મા, આપની ભક્તિ કરી સાચી શક્તિનો સંચાર અમે પણ કરી શકીએ એવી કૃપા અમારા ઉપર વરસાવજો. શાંતિલાલ ભાઈને જપી પરમાત્મા કી પ્રાર્થના કી, પરમાત્મા સે યે બાત જરૂર કહી, હે પરમાત્મા સુકુન ઉતના હી દેના જીતને સે જિંદગી ચલ જાય, ઔકાત બસ ઇતની દેના કી ઔરોં કા ભલા હો જાય, રિશ્તોં મેં ગહેરાઈ ઇતની હો કી પ્યાર સે નિભ જાય, આંખોં મેં શર્મ ઇતની દેના કી બુઝુર્ગોં કા માન રખ પાએ, સાંસે પિંજર મેં ઇતની હો કી બસ નેક કામ કર જાય. કે હે પરમાત્મા, અમારા વડીલ આજે જ્યારે તમારા દ્વારે આવ્યા છે ત્યારે આપના મંગલ મંદિરના દ્વાર એમની માટે જરૂરથી ઉઘાડજો. Thank you.
મને મંદિર ખોલો, દયામય દયામય મંગલ મંદિર ખોલો, મંગલ મંદિર ખોલો, દયામય મંગલ મંદિર ખોલો, મંગલ મંદિર ખોલો, દયામય મંગલ મંદિર ખોલો, દયામય મંગલ મંદિર ખોલો. જીવન વન અતિ વેગે વટાવ્યું, જીવન વન અતિ વેગે વટાવ્યું, દ્વારે ઉભો શિશુ ઘોડો, દ્વારે ઉભો શિશુ ઘોડો, તિમિર ગયું ને જ્યોતિ પ્રકાશો, તિમિર ગયું ને જ્યોતિ પ્રકાશો, શિશુને ઉર્મા લોલ્યો, શિશુને ઉર્મા લોલ્યો, દયામય મંગલ મંદિર ખોલો, મંગલ મંદિર ખોલો, દયામય મંગલ મંદિર ખોલો. નામ મધુર તવ રટુ નિરંતર, નામ મધુર તવ રટુ નિરંતર, શિશુ સ પ્રેમે બોલો, શિશુ સ પ્રેમે બોલો, દિવ તૃષાતુર આવ્યો તૃષાતુર આવ્યો બાળક, પ્રેમે અમીરસ ઢોળો, પ્રેમે અમીરસ ઢોળો, દયામય મંગલ મંદિર ખોલો, મંગલ મંદિર ખોલો, મંગલ મંદિર ખોલો, દયામય મંગલ મંદિર ખોલો, દયામય મંગલ મંદિર ખોલો, દયામય મંગલ મંદિર ખોલો. જે દિલના દેવાલયને અજવાળે, અંતરના આકાશને ઉગાડે, પ્રાણોને પ્રેમથી પલાળે અને દેહના દીપને ઉજમાળે, એનું જ નામ પ્રભુ ભક્તિ. આપણે પણ શાંતિલાલભાઈની જેમ દિલના ગોખમાં દિવ્ય દીવા પેટાવીએ, અંતરને અલૌકિત કરે, જીવનપથને પ્રકાશિત કરે એવા દીવડા જલાવીએ. કારણ કે એ શાંતિલાલભાઈ જે પ્રેમનો સાગર નહીં
પરંતુ મહાસાગર હતા. માત્ર પરિવાર જ નહીં, પરંતુ સમસ્ત ગામ, સમાજ કે વતન પ્રત્યેનો તેમનો પ્રેમ એ અનહદ અને અપરંપાર હતો. આવો આજે એ જ વાત આપણા પણ હૃદયમાં આવે એવી પરમાત્માને પ્રાર્થના કરીએ અને કહીએ કે જેવા તમે પ્રેમના સાગર છો, જેવા શાંતિલાલભાઈ પ્રેમનો મહાસાગર હતા, અમે પણ એવા જ પ્રેમના સાગર બની શકીએ એવી કૃપા અમારા ઉપર વરસાવજો. લોટા જો દિયા ધૂલે
શાંતિલાલ ભાઈના જીવનના ઘણા બધા નિયમો, કદાચ બધાની ચર્ચા ન થાય પણ તેમાંથી કંઈક એવા નિયમ કે સિદ્ધાંત જેની રજૂઆત થાય, જેમાંથી આપણે સૌ પ્રેરણા લઈ શકીએ ને આપણા જીવનમાં પણ આપણે સુકૃતોના ઝરણને વહાવી શકીએ. શાંતિલાલભાઈ હંમેશા પોતાના પરિવારને એક વાત જરૂરથી કહેતા કે સુખ હોય કે દુઃખ પણ જીવવામાં મજા છે, કોઈકે દીધેલ દર્દને સહેવામાં પણ મજા છે. મારું તો ગણિત છે બધાથી જ અલગ, પામવા કરતાં જતું કરવામાં વધારે મજા છે. પોતે પોતાના જીવનમાં પાપા પગલી કરતા સફળતા પામતા ગયા, પણ એ સફળતાની સાથે પોતાના સગા સંબંધી સ્નેહી સ્વજનોને મિત્રોને ગામાઈ ભાઈ બહેનોને સમાજને હંમેશા આગળ ધપાવતા ગયા. ફાઇનાન્સની દુનિયાની સમજ તેમની ખૂબ જ ગહન હતી અને તેથી જ બેંક્સની દુનિયામાં તેમનો દબદબો પણ નિરાલો હતો. સારા કાર્યો તો કર્યા, બધાને પ્રોત્સાહન પણ આપ્યું, પણ જ્યારે પણ પરમાત્મા પાસે બે હાથ જોડ્યા ને ત્યારે એક વાતની જ રજૂઆત કરી કે હે પ્રભુ, હું ક્યાં એમ કહું છું કે તું મને મારા સારા કર્મોનું સારું ફળ આપી દે. હે પ્રભુ, હું ક્યાં એમ કહું છું કે તું મને મારા સારા કર્મોનું સારું ફળ આપી દે. વિનંતી બસ એટલી જ છે કે હું સારા કર્મ કરી શકું ને એવું તું મને બળ આપી દે. આ છત કે તુઝે મેં લેકે ચલું, એક એસે ગગન કે તલે, જહાં હમ ભી ન હો આંસુ ભી ન હો, બસ પ્યાર હી પ્યાર પલે. આ છત કે તુઝે મેં લેકે ચલું, એક એસે ગગન કે તલે, જહાં હમ ભી ન હો આંસુ ભી ન હો, બસ પ્યાર હી પ્યાર પલે. એક એસે ગગન કે તલે, જહાં દૂર નજર દોડાએ આઝાદ ગગન લે રાએ, જહાં રંગ બિરંગે પંછી આશા કા સંદેશા લાએ, જહાં રંગ બિરંગી પંછી આશા કા સંદેશા લાએ, સપનોં કે પરી જહાં શામ સુહાની ઢલે, જહાં હમ ભી ન હો આંસુ ભી ન હો, બસ પ્યાર હી પ્યાર ફલે. આ ચલ કે તુઝે મેં લેકે ચલું, એક એસે ગગન કે તલે, જહાં હમ ભી ન હો આંસુ ભી ન હો, બસ પ્યાર હી પ્યાર ફલે. એક એસે
જૈન ધર્મનો એક સિદ્ધાંત ક્ષમા વીરસ્ય ભૂષણમ. આ વાતમાં હંમેશા માનનારા એવા શાંતિલાલભાઈ જ્યારે પણ શીખ આપે ત્યારે આ વાતની રજૂઆત જરૂરથી કરે. કરુણાની વાવણી કરો ને પરોપકારનું પાણી પાઓ, પ્રામાણિકતાનું ખાતર પૂરો, ક્રોધનું નિંદામણ કરો તો જરૂરથી પ્રેમનો વરસાદ થશે, સુખની કૂંપણ ફૂટશે, સંતોષનો પાક આવશે અને જીવન ખુશીઓથી ભરાશે. તેમણે હંમેશા એક જ્યોત પ્રગટાવી પ્રેમની, સાથ આપવાની, સૌને હિંમત આપવાની, નિસ્વાર્થ ભાવ સાથે સૌની સાથે જોડાઈ રહેવાની. એવા શાંતિલાલભાઈને જ્યારે વંદન કરી રહ્યા છીએ, નમન કરી રહ્યા છીએ, ત્યારે આ પદની રજૂઆત કરતા તેમના હૃદયના અહોભાવની પણ અહીં રજૂઆત થઈ રહી છે. જ્યોત સે જ્યોત જગાતે ચલો, જ્યોત સે જ્યોત જગાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો. રાહ મે આય જો દીન દુખી, રાહ મે આય જો દીન દુખી, સબ કો ગને સે લગાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો. ધર્મ ધ્વજા
ज्योति से ज्योत जगाते चलो, प्रेम की गंगा बहाते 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 चलो। શાંતિલાલ ભાઈના સ્વભાવમાં દયા હંમેશા જોડાયેલી હતી. અત્યંત પરોપકારી સ્વભાવ અને સાથે માનવતાના ધર્મમાં માનનારા. હી ઓલવેઝ બિલીવડ ઇન હ્યુમેનિટી દેન એનીથિંગ એલ્સ. તે હંમેશા ઘણી બધી વાતોની રજૂઆત પોતાના પરિવાર સાથે, પોતાના કલીગ સાથે, પોતાના જે ટીમમેટ્સ હોય એમની સાથે કરતા અને હંમેશા કહેતા કે મળ્યો છે રૂડો માનવ દેહ તો આનંદ મંગલ કરતો જા, સ્નેહ સદભાવ અને સમજણના સાથિયા તું પૂરતો જા, ક્ષમા છે સૌથી મોટું દાન, બસ તું દાતાર બનતો જા, હાસ્ય છે મોટું ઔષધ, સૌને મલકાટ તું પીરસતો જા, સૌને મલકાટ તું પીરસતો જા. ki hai le hai
શાંતિલાલ ભાઈ દ્રઢ નિશ્ચયી હતા. હી વોઝ અ ફર્મ ડિસિઝન મેકર. જીવનને માણનારા હતા. જીવન પ્રત્યેનો સકારાત્મક અભિગમ, વેરી પોઝિટિવ ટુવર્ડ્સ લાઈફ એન્ડ એવરી એસ્પેક્ટ ઓફ લાઈફ. હી હેડ અટ્રેક્ટિવ પર્સનાલિટી. અને સૌથી વધારે મહત્વની વાત, સ્વતંત્ર અને સ્વાવલંબન જીવન જીવનારા હતા. વેન એવર હી ડિસાઇડેડ સમથિંગ, હી વોઝ શ્યોર ટુ ડૂ ધેટ. ઓર વો હંમેશા એક વાત કહેતે અપને પરિવાર સે, વિકલ્પ મિલેંગે બહોત માર્ગ ભટકાને કે લિયે, વિકલ્પ મિલેંગે બહોત માર્ગ ભટકાને કે લિયે, સંકલ્પ એક હી કાફી હૈ ઉસ મંઝિલ તક જાને કે લિયે. ઓર ઉનકા સંકલ્પ જબ ઉનકે હાથ મેં હોતા તો મંઝિલ કો પાકર રહેતે. એક કોમન મેન કી તરહ અગર હમ સોચે તો હમ પરમાત્મા સે જબ ભી પ્રાર્થના કરેંગે, હમ પરમાત્મા સે કહેંગે કે પરમાત્મા આપ નિર્ગુણ હો, આપ ન્યારે હો, આપ હમારે સબ કુછ હો. પર મેં યે બાત કહુંગી શાંતિલાલ જી કે લિયે કે જો સબકે લિયે સબ કુછ થે, શાયદ કઈ લોગો કે જિંદગી કે વો ખુદ એક પરમાત્મા થે. તો આઈએ આજ ઉનકો જબ હમ વંદન નમન કર રહે હૈ, શ્રદ્ધા સુમન અર્પણ કર રહે હૈ, તો એક હમારે દિલ સે યે અહોભાવ આય ઓર હમ ઇનકે પ્રતિ, શાંતિલાલ જી કે પ્રતિ યે બાત કી યહાં પર પેશકશ કરે. ઓ પાલનહારી નિર્ગુણ ઓર ન્યારે, તુમરે બિન હમરા કોનો નાહી. તુમરે બિન હમરા કોનો નાહી.
जन को धीरज दो भारी नहीं हो कभी दुख से तुम निर्बल को रक्षा दो रह पाए निर्बल सुख से भक्ति को शक्ति दो भक्ति को शक्ति दो जग के जो स्वामी हो इतने तो अर्ज सुनो है पथ में अभियारे दे दो वरदान में मुझे आरे ओ पालन हारे निर्गुण और न्यारे तुमरे बिन हमरा વોઝ વેરી વેરી ફ્રેન્ડલી પારકાને પોતાનો કરવાનો ગુણ તેમનો સર્વશ્રેષ્ઠ હતો મિત્રતાનો ગુણ એમનો જબરજસ્ત હતો પોતે અનુભવનો ભંડાર હતા જ્યારે પણ દિલ્હી જાય ત્યારે બધા જ લોકો એમને બડે સાહેબના નામથી પોકારે હી વોઝ એક્સ્ટ્રીમલી રિસ્પેક્ટેડ એન્ડ લવ્ડ બાય એવરી વન ફ્રોમ ડ્રાઈવર ટુ ધી જનરલ મેનેજર હી ગેવ રિસ્પેક્ટ ટુ એવરી વન એન્ડ સેમ વિથ હિમ He gained respect from everyone. His life was ruled by his conscience. Bahut hi achhi baat Mandeep ji ne kahi hai. His life was ruled by his conscience. If he thinks it's right, it's fair and kind, then his actions followed that. Aur isiliye hum garv se keh sakte hain Shantilal ji ke liye ki wo pehle shuddh the aur baad mein wo khud the. Aur jab bhi वो कोई नए इंसान से मिलते ही मेड श्योर दैट ही बिकम्स हिज फ्रेंड फर्स्ट एंड देन ही इंस्पायर्स हिम विथ हिज ग्रेट थॉट्स एंड प्रॉस्पेरिटी आज शांतिलाल जी के लिए यदि कुछ कहना है तो हम दिल से ये कहना चाहेंगे कि कुछ लोग जिंदगी में ऐसा असर कर जाते हैं टूटे शीशे में भी पूरे नजर आते हैं मिलते हैं कुछ पल के लिए पर जिंदगी भर के लिए यादों में उतर जाते हैं जिंदगी भर के लिए यादों में उतर जाते हैं रहे न रहे हम महका करेंगे बनते कली बनते सबा बागे वफा में रहे न रहे हम Hey.
મોતીલાલ ભાઈના પુત્રી અને જમાઈ ડોક્ટર ભાવના શાહ લાલકા, હિના ભાટિયા, નેહલબેન અને મનદીપભાઈ ગરેવાલ, દોહિત્રી અને દોહિત્રીવર શ્રેયા અને શ્રેયસ સુનેજા, દોહિત્ર દોહિત્રી અમન લાલકા, મોનિશા ભાટિયા, મનનજય મનદીપ ઘરેવાલ, આજે આ બધા જ બાળકો પોતાના પિતાને પોતાના નાનાને યાદ કરતા હોય અને હૃદયથી આ વાતની રજૂઆત કરતા હોય, અ લાર્જર ધેન લાઈફ પર્સનાલિટી, ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ટેલિજન્સ એન્ડ ચેરિટી, અત્યંત જ્ઞાની, અત્યંત પ્રેમાળ, લાગણીશીલ, તેમના દોહિત્ર અને દોહિત્રી એમ જ કહે કે અમારા નાના એ અમારા પિતા જ છે. જ્યારે પણ કોઈને કંઈ પણ મૂંઝવણ હોય તો પહેલાં એ વ્યક્તિની મૂંઝવણને સાંભળી સમજી એ મૂંઝવણનો રસ્તો કેમ કાઢવો, એ સમસ્યાનું સમાધાન કરી સામેવાળાની ચિંતાને હંમેશા દૂર કરી શકવાની તેમનામાં તાકાત અને ક્ષમતા હતી. ઈટ વોઝ વેરી મચ ટ્રસ્ટવર્ધી. તમે એમની સાથે કોઈ પણ સિક્રેટને શેર કરો, ઇટ વિલ બી વિથ હિમ ઓનલી. એન્ડ ધ બેસ્ટ થિંગ દેટ હી વોઝ અ સક્સેસફુલ બિઝનેસમેન, બટ વિથ દેટ હી વોઝ વેરી ગ્રાઉન્ડેડ, વેરી ડાઉન ટુ અર્થ પર્સનાલિટી, અને કોઈ પણ ચેલેન્જને સ્વીકારીને તેને લડત આપી અને હંમેશા આગળ વધનાર, મૂંઝવણનો રસ્તો કાઢનાર, એક સાચો માર્ગદર્શક, એક સાચો પથદર્શક, એક સાચો રાહબર, આ એમની માટેના સાચા ઉપનામ હતા. આજે આ બધા જ બાળકો કહેતા હોય કે આપ હતા શાહ પરિવારના બાગબાન, આપની છાયા હતી શીતલ છાય સમાન, સૌને ખુશ રાખવાનો રહેતો આપનો પ્રયાસ, અમારા હૃદયમાં મહેકતી રહે સ્મૃતિઓની સુવાસ, સરળતા, સાદગી, સૌજન્યતાને સેવાની સાક્ષાત મૂર્તિ, જેમણે પોતાના પ્રેમથી સંબંધોના સરવાળા કર્યા, જીવનમાં તડકો વેઠી વટવૃક્ષ બની પરિવારને છાંયડો આપ્યો, એવા અમારા પપ્પાને, એવા અમારા નાનાને પરમ શાંતિ મળે એ જ ઈશ્વરને પ્રાર્થના. વી આર સો બ્લેસ્ડ દેટ યુ આર અવર ફાધર, વી આર સો બ્લેસ્ડ સરલાબેન દેટ યુ આર અવર મધર.
मैं उठा कर सर चल पाऊं, इस लायक तुमने किया है कहीं हाथ नहीं फैलाऊं, मुझे तुमने इतना दिया है, मुझे जग की रीत सिखाई, मुझे धर्म का पाठ पढ़ाया। ओ माता पिता तुम्हें वंदन, मैंने किस्मत से तुम्हें पाया, मुझे इस दुनिया में लाया, मुझे बोलना चलना सिखाया। ओ माता पिता तुम्हें वंदन, मैंने किस्मत से तुम्हें पाया, मेरे माता पिता तुम्हें वंदन, मैंने किस्मत से तुम्हें पाया। શાંતિલાલ ભાઈ ગીત સંગીતના ખૂબ જ શોખીન હતા, સ્પોર્ટ્સના પણ શોખીન અને સાથે એક્સપર્ટ. નાનપણથી જ તેમનો લીડરશિપનો ગુણ, નેતૃત્વતાનો ગુણ ખૂબ જ જબરજસ્ત હતો. હી વોઝ અ ગ્રેટ લીડર, શિસ્તબદ્ધ જીવન જીવનારા. હી ફોલોડ હિઝ ડિસિપ્લિન્સ, હિઝ રૂલ્સ. હી વોઝ વેરી કરેજિયસ, અત્યંત હિંમતવાન વ્યક્તિત્વ એમનું હતું. તન મન ધનથી સૌને મદદરૂપ થનારા હતા. બહુ સીધી અને સાદી વાત છે કે ઇમ્પોસિબલ વોઝ નથિંગ ફોર હિમ. સાચાને સાચું કહેનાર અને સાચી સલાહ આપનાર. હી વોઝ અ પિલર ઓફ સ્ટ્રેન્થ એન્ડ અ પ્રોબ્લેમ સોલ્વર ફોર નોટ ઓનલી ફોર હિઝ કિડ્સ એન્ડ ગ્રેન્ડ કિડ્સ, બટ આઈ થિંક ફોર એવરી વન. હી વોઝ અ ગ્રેટ ગાઈડન્સ. હી વોઝ નોલેજેબલ. લગભગ કોઈ પણ એવું ક્ષેત્ર ન હોય કે જેનું એમને જ્ઞાન ન હોય. અત્યંત જ્ઞાની એવું વ્યક્તિત્વ, જેમાં લગભગ બધા જ પાસા ખૂબ જ સબળ હતા, જબરજસ્ત હતા. એમના અસ્તિત્વથી પરિવારનું, ગામનું, સમાજનું પણ એક અનોખું અસ્તિત્વ હતું. તે જ્યારે પણ કોઈને પણ મદદરૂપ થતા ત્યારે એમના મુખ ઉપર એક મીઠો મલકાત આવતો અને સાથે સંતોષનો ભાવ આવતો. અને સૌથી સર્વશ્રેષ્ઠ વાત, એમણે જો પોતાના બાળકોને કંઈક શીખવાડ્યું હોય ને તો આ વાત એમણે શીખવાડી. કહેતે હૈ જિંદગી કા આખરી ઠિકાના ઈશ્વર કા ઘર હૈ. આપ સબ ધ્યાન સે સુનિયેગા. કહેતે હૈ કે જિંદગી કા આખરી ઠિકાના ઈશ્વર કા ઘર હૈ, કુછ અચ્છા કર લે મુસાફિર, કિસી કે ઘર ખાલી હાથ નહીં જાતે. કિસી કી મુસ્કુરાહટો પે હો નિસાર, किसी का दर्द मिल सके तो ले उधार, किसी के वास्ते हो तेरे दिल में प्यार, जीना इसी का नाम है. किसी की मुस्कुराहटों की हो निसार, किसी का दर्द मिल सके तो ले उधार, किसी के वास्ते हो तेरे दिल में प्यार, जीना इसी का नाम है. माना अपनी जेब से फकीर है, फिर भी यार दिल के हम अमीर है. माना अपनी जेब से फकीर है, फिर भी यारो दिल के हम अमीर है. मिटे जो प्यार के लिए वो जिंदगी, जले बहार के लिए वो जिंदगी, किसी को हो ना हो हमें तो एक बार, जीना इसी का नाम.
रिश्ता दिल से दिल के एतबार का, जिंदा है हम ही से नाम प्यार का। रिश्ता दिल से दिल के एतबार का, जिंदा है हम ही से नाम प्यार का। कि मर के भी किसी को याद आएंगे, किसी के आंसुओं में मुस्कुराएंगे, कहेगा फूल हर कली से बार बार, जीना इसी का नाम है। किसी की मुस्कुराहटों पे हो निशान, किसी का दर्द मिल सके तो ले उधार, किसी के वास्ते हो दिल दिल में प्यार, जीना इसी का नाम है। આવો એક સાથે હાથ જોડી નાથને વિનંતી કરીને કહીએ, પરમાત્મા આપ શાંતિભાઈના આત્માને પરમ શાંતિ આપજો. હે નાથ જોડી હાથ પાઈ પ્રેમ થી સૌ લાગી શરણ चरण माप नाव जो परमात्मा ए आत्मा ने परम शांति आप जो परमात्मा ए आत्मा ने परम शांति आप जो લખ છોર્યા સીના બંધનોને લક્ષ્મણ કાપજો પરમાત્મા એ આત્માને પરમ શાંતિ આપજો પરમાત્મા એ આત્માને પરમ શાંતિ આપજો आलोक ने परलोक मा तब प्रेम रग रग व्याप जो परमात्मा ए आत्मा ने परम शांति आप जो परमात्मा ए आत्मा ने परम शांति आप जो બતાવી રૂપ શ્રી ભગવંત હૃદય સ્થાપજો પરમાત્મા એ આત્માને પરમ શાંતિ આપજો નવકાર મહામંત્રની ધૂનની અહીંથી શરૂઆત થઈ રહી છે. આપ સૌને નમ્ર નિવેદન છે, આપ સૌ અમારી સાથે નવકાર મહામંત્રનું એક એક પદ જરૂરથી જીલાવશો. સિદ્ધગીરીના શિખરો બોલે ઓમ નમો અરિહંતાય, આદિશ્વરની ધજાઓ બોલે ઓમ નમો સિદ્ધાણમ,
डूंगर चढ़ता यात्रिक बोले ओम नमो आयरियाया। रायण पगले दर्शन करता ओम नमो वझायाना। आदेश्वर नो मुखड़ो जोता नमो लोई सब साहूणम। दर्शन करता सो कोई बोले नव पत्नी महिमा गावो तो शेठ सुदर्शन नु मन बोले धन्ना जी अणगार बोले बोल पड़वम हवई मंगलम। शत्रु जेना शिखरो बोले नमो अरिहंताणम। गिरिनार गुफाओ बोले नमो सिद्धाणम। अष्टापदना पर्वत बोले नमो आयरियाणम। नंदीश्वर निधजाओ बोले नमो वझायाणम। तारंगा ना डूंगर बोले शिखरनी तू को बोले महाविदेह नु महिमा बोले सिमंदर स्वामी न दर्शन करता कोयड़ी नामलिनाथ जोता बोल पड़मम हवई मंगलम। अरिहंत प्रभु ना दर्शन करता ओम नमो अरिहंताणम। सिद्ध प्रभु ना दर्शन करता ओम नमो सिद्धाणम। आचार्यों ने वंदन करता ओम नमो आयरियाणम। उपाध्याय ना दर्शन करता ओम नमो उवझायाणम। साधु सर्व ने वंदन करता सम्यक दर्शन मुझने हो जो सम्यक ज्ञान मुझने हो जो सम्यक चारित्र मुझने जो नव पत्नी आराधना करता बोल पड़मम हवई मंगलम। जैनम जयति शासनम जैनम जयति शासनम जैनम जयति शासनम जैनम जयति शासनम। मैत्री भावनो पवित्र शरणो मुझ हैया माँ भया करे शुभ थाओ सकल देशनो ए विभावना नित्य रहे। मैत्री भावनो पवित्र शरणो मुझ हैया माँ भया करे शुभ थावो सकल देशनो ए विभावना नित्य रहे। गुण थी भरेला गुण जन देखी हैयो मारो नृत्य करे हैयो मारो नृत्य करे। ये संतो ना चरण कमल ना मुझ जीवन नो अध रहे। दिन दूर ने धर्म भी होना देखी दिलवा कर दे रहे।
ठिकने मार्ग चिन्हवा उभो रहू, मार्ग चिन्हवा उभो रहू, करे उपेक्षा ए मार्ग में तो ए समता चित्त धरो। જે માંગલ્યતાનો ભાવ હંમેશા શાંતિલાલ ભાઈએ પોતાના હૃદયમાં રાખ્યો એ જ માંગલ્યતાનો ભાવ અહીં આજે તેમને વંદન અને નમન કરતા શ્રદ્ધા સુમન અર્પણ કરતા આપ સૌની સંગાથે અમે શાંતિલાલભાઈના ચરણોમાં અર્પણ કરીશું। जिस गुरुदेव ने धर्म दिया
શ્રી શાંતિલાલભાઈ તેજસિંહ હંસરાજ શાહ, ગામ બિદડા, હાલે મુંબઈ, જુહુ સ્કીમ, જેમણે 80 વર્ષનું આયુષ્ય મેળવ્યું અને તારીખ 27 ઓક્ટોબર 2019ના દિવસે આ ફાની દુનિયાને છોડી અરિહંત પ્રભુ પરમાત્માનું શરણો પામ્યું. ગામ બિદડાના માતુશ્રી તેજબાઈ તેજસિંહ હંસરાજ શાહ પરિવાર તેમજ ગામ મોટી ખાખરના માતુશ્રી કુંવરબાઈ વિજપાર લખતીર ગાલા પરિવાર, ગામ બિદડાના સરલાબેન હિરબાઈબેન શાંતિલાલ શાહનો પરિવાર આજે નમ્ર નિવેદન કરે છે. લૌકિક વ્યવહાર બંધ રાખવામાં આવેલ છે, કોઈએ પણ શોક પાડવો નહીં, સૌને સારા પ્રસંગે જવાની છૂટ છે, તેની આપ સૌ ખાસ ખાસ નોંધ લેશો. જેમણે જીવનમાં માત્ર સફળતા પામી એની સાથે સુસંસ્કારિતાના સ્વભાવની સાથે સમાજ પ્રત્યે જે સમર્પણનો ભાવ રાખ્યો, વતન પ્રેમ સાથેની એમની કટિબદ્ધતા ખૂબ જ અનન્ય હતી અને સરાહનીય હતી, એવા શ્રી શાંતિલાલભાઈ તેજસિંહ હંસરાજ શાહની આજની આ પ્રાર્થના સભામાં ભક્તિ ગીતોની રજૂઆત કરી રહ્યા છે રીટા હરિયા અને તમામ સાથી કલાકારો. ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી અને LED સ્ક્રીન ઉપર જે રજૂઆત થઈ રહી છે, તેમજ લાઈવ YouTube ચેનલ ઉપર આ પ્રાર્થના ચાલી રહી છે. મહેશભાઈ શાહ અને કરણભાઈ શાહ, હેતલ ફોટો આર્ટ. આજે સર્વે પરિવારજન, સગા સંબંધી, સ્નેહી સ્વજન જ્યારે શ્રી શાંતિલાલભાઈ તેજસિંહ હંસરાજ શાહના ચરણોમાં શ્રદ્ધાસુમન અર્પણ કરી રહ્યા છે, તો હવે પ્રાર્થના સભા બાદ તેમની શ્રદ્ધાંજલિ સભાની શરૂઆત થઈ રહી છે. હું નમ્ર નિવેદન કરું છું, કચ્છી જૈન ફાઉન્ડેશનના ઉપક્રમે વિવિધ સંસ્થાઓ દ્વારા શ્રદ્ધાંજલિ સભાની અહીં જ્યારે શરૂઆત થઈ રહી છે ત્યારે શ્રદ્ધાંજલિ સભાનું સંચાલન કરવા માટે હું પરેશભાઈને આવકાર આપીશ. આપ શ્રદ્ધાંજલિ સભાનું સંચાલન કરશો. પ્રભુ પરમ સાતે તું લઈ જા, રીઠાબેન અને આપના સમગ્ર ટીમનો અહીં પરિવાર વતીથી આભાર વ્યક્ત કરું છું. શાંતિભાઈ, 80 વર્ષનું એક પ્રદીર્ઘ આયુષ્ય જ્યારે જીવીને ગયા ત્યારે ઉમર ખયામના શબ્દો યાદ આવે છે, મૃત્યુ એટલે શું? મૃત્યુ એટલે પડદો પડી જવો. અને જગતના વિશ્વવિખ્યાત એવા માનસશાસ્ત્રી એલિઝાબેથ રોફલર રોસે એક બહુ સરસ મજાની વાત કરી છે કે મૃત્યુનું ભય પામવાનું ન હોય, મૃત્યુ એ એક પ્રકારનો સાક્ષાત્કાર છે. ડોન્ટ હેવ ટુ વરી અબાઉટ ધ ડેથ, ડોન્ટ હેવ ટુ ફિયર અબાઉટ ધ ડેથ. હવે મૃત્યુથી ભય કોણ નથી અનુભવતા અને મૃત્યુના સાક્ષાત્કાર માટે કોણ તૈયાર હોય છે, જો એક જ સદનામાં કેવું હોય તો શાંતિભાઈનું સંપૂર્ણ જીવન એ એવું જીવે. કારણ કે ઘણો બધો આધાર તમે કયા કાર્યો કરો છો એના ઉપર તમારા જીવનનો હોય છે, અને 80 વર્ષના પ્રદીર્ઘ સમયકાળની અંદર તેઓ એવું જીવ્યા જાણે મૃત્યુને સાક્ષાત્કાર કરવા માટે તૈયાર હતા. એક વખત કચ્છી નાટકની ભજવણી વખતે વેલેપલ્લેમાં મળવાનું થાય ત્યારે એમને સહજ રીતે પૂછ્યું, શાંતિભાઈ રિટાયરમેન્ટ ક્યારે, વેન વિલ યુ રિટાયર? તો બહુ જ ટૂંકો શબ્દનો જવાબ એમણે આપ્યો કે હજી વાર છે મિત્રો. જીવન
ક્ષણ ક્ષણ સામાન્ય રીતે જીવનને એક આયુષ્ય ખંડની જેમ આપણે મૂલવતા હોઈએ છીએ કે આટલા વર્ષો, પણ જો સૌથી શ્રેષ્ઠ માન્યતા જો શાંતિભાઈની હોય તો જીવન ક્ષણ ક્ષણ પ્રત્યેક ક્ષણને તમારે જીવન માનીને માનવાની છે અને એને માણવાની છે. તમે જો કદાચ એમની ક્લિપ્સ જે અહીં કરણભાઈએ સરસ તૈયાર કરી છે એ ક્લિપને તમે જોશો તો એમના પ્રત્યેક ક્લિપની પ્રત્યેક ફોટોગ્રાફની અંદર એમના પોતાના જીવનના અલગ અલગ પ્રસંગોની છબી તરવરતી હતી. અને ખરેખર એટલા માટે કદાચ આજની આ શોક સભા કે શ્રદ્ધાંજલિ સભાને હું શ્રદ્ધાંજલિ સભા નહીં કહું પણ આનંદ પર્વ કહીશ, આનંદનું પર્વ. અને આજની આ શ્રદ્ધાંજલિ સભા માટે હું અમારા માનવંતા એવા વડીલ અને જે ભૂમિ સાથે મૂળ સોતા શાંતિભાઈ રહ્યા હતા એ જ ભૂમિના એક મહામાનવ એવા વિસંજીભાઈ પાલણ મારુને હું વિનંતી કરીશ કે આવો અને આજની શ્રદ્ધાંજલિ સભાનું પ્રમુખપદ શોભાયમાન કરો. ધન્યવાદ. તેઓ ધાર્મિક હતા, સામાન્ય રીતે ઘણું બધું કહેવાયું છે એમના વિશે, પણ તેઓ ધાર્મિક હતા, તેઓ તપસ્વી હતા. આ બે શબ્દોની વ્યાખ્યા હું થોડીક જુદા રીતે કહેવા માંગીશ. ધાર્મિકતા કોને કહેવાય? જીવ એ શિવ છે એટલે જીવ માત્રની અંદર ઈશ્વરનો સાક્ષાત્કાર હોવો જોઈએ. અને કદાચ આ ફિલોસોફીને સૌથી શ્રેષ્ઠ રીતે કોઈએ જાણી હોય તો શાંતિભાઈએ જાણી હતી. એ અર્થમાં તેઓ ધાર્મિક હતા, તેઓ તપસ્વી હતા, તેઓ કોઈ તપ જપ કે કોઈ આરાધનામાં માનતા હતા નહીં. મોરારી બાપુએ સ્પષ્ટ રીતે કહ્યું છે કે તમે તમારી નિષ્ઠામાં જો અડીખમ હો અને શ્રેષ્ઠ રીતે રહીને જો તમારું જીવન તમે જીવી શકતા હો તો એ તમારા માટે મોટામાં મોટું તપ થાય છે. મારી દ્રષ્ટિએ શાંતિભાઈ બેઉ રીતે ધાર્મિક પણ હતા અને તપસ્વી પણ હતા. બિદડા ગામની જુદી જુદી સંસ્થાઓ સાથે એમનો ઘનિષ્ઠ નાતો રહ્યો. આરતી પરિવાર અને આરતી ફાઉન્ડેશન સાથે એમના સમય એટલે એમના જન્મકાળથી એમનો નાતો રહ્યો. કચ્છી જૈન ફાઉન્ડેશન હોય, કચ્છી વિસાવસવાડ જૈન મહાજન હોય, કચ્છ કોઓપરેટિવ બેંક હોય, જેના જન્મકાળથી એમની સાથે સંકળાયેલા રહ્યા અને સૌથી સવિશેષ કચ્છ યુવક સંઘ સાથે એમનો જે નાતો રહ્યો હોય, આ બધી સંસ્થાઓના અંતર્ગત એ એક જીવન પર્વને જેને આનંદ પર્વ તરીકે આપણે કહીએ એ નિમિત્તે અહીં શ્રદ્ધાંજલિ સભાનું આયોજન છે. વક્તાઓ આવશે, એમની સાથે ગાળેલા શ્રેષ્ઠ સમયને પોતે પોતાના શબ્દોમાં અને સંસ્થા સાથે સંકળાયેલા રહીને થયેલ પ્રવૃત્તિઓ વિશે તેઓ પ્રકાશ આપશે. અને સાથે સાથે સલ્લાબેન, નેહલબેન, હિનાબેન અને ભાવનાબેન અને એમનો પરિવાર જે અહીં હાજર છે એમને સાંત્વના વ્યક્ત કરશે. સૌ પહેલાં હું વિનંતી કરીશ કોમલભાઈ શેડાને કે તેઓ કચ્છ યુવક સંઘ વતીથી અને શક્યતા કચ્છ કોઓપરેટિવ બેંક વતીથી શ્રદ્ધાસુમન અર્પણ કરશે. કોમલભાઈ. સ્વર્ગીય શાંતિલાલભાઈના કુટુંબીજનો, સરલાબેન, ભાવનાબેન, અહીં ચંદ્રકાંતભાઈ પણ એમના ખાસ કુટુંબીજન તરીકે જ હતા, સૌ શોક સભામાં પધારનાર ભાઈઓ બહેનો, શાંતિલાલભાઈ સાથે છેલ્લા લગભગ 30 વર્ષ સાથે પરિચય છે. કચ્છ યુવક સંઘના કામો માટે અમે હંમેશા એમની પાસે જતા. શાંતિભાઈનો પરિચય સમાજને સાહેબ થોડો ઓછો હોય, કારણ કે એ જે રીતે એમનો વિચારધારા હતી, સામાન્ય રીતે સક્રિય કાર્યકર્તાઓ જે રીતે સમાજમાં કામ કરતા હોય એ રીતે એ સાહેબ સમાજમાં સક્રિય ન પણ હોય, પરંતુ સમાજ માટે કામ કરનારા એવા જે કાર્યકર્તાઓ હતા એમને હંમેશા એમનું પીઠબળ, એમનો સહયોગ હંમેશા મળતો રહેતો.
બિદડાના હતા અને એ જે પરિવાર છે ને એ હંસરાજ ખીમરાજ એમના દાદાના સમયથી શૈક્ષણિક કામોમાં હંમેશા રસ રહેતા. બિદડાની જે હાઈસ્કૂલનો પ્રારંભ થયું એમાં સૌથી સિંહ ભાગ હોય તો આ એમના દાદાનો હતો. આજે પણ અમે જે શાળાનું સંચાલન કરીએ છીએ બિદડામાં હાઈસ્કૂલનો, એમાં એ જમાનાની 1954-55માં જ્યારે એ શાળા શરૂ થઈ ત્યારની તકતી જે છે, પહેલું નામ હંસરાજ ખીમરાજનું એમાં લખેલું છે. અને આ શાળાનું આગળ ભવિષ્યમાં પણ જે કામ થતું રહ્યું હંમેશા એમનું સહયોગ મળતું રહ્યું. શાંતિભાઈ હંમેશા કહેતા, મારી પાસે તમે આવજો શૈક્ષણિક કામ માટે, શિક્ષણના કામ માટે હું હંમેશા તમને સહયોગ કરીશ. અને કચ્છોક સંઘની જ્યારે BBM હાઈસ્કૂલનો જગ્યા ઓછી પડતી અમે કીધું એક બિલ્ડિંગ બનાવવાની છે અને તમારા દાદાનો પહેલો યોગદાન છે, તેમણે કીધું જે તમને જોઈએ લખી લેજો. અને આખી 2 માળની શાળાનું ભવન નિર્માણ થયું એમાં મુખ્ય યોગદાન શાંતિભાઈનું જ હતું. અને આજે પણ આપણે જેમ જોયું કે સરલાબેન શાંતિલાલ શાહ ભવનના નામે એ આખો સંકુલ અમે તૈયાર કર્યો. એવી જ રીતે જ્યારે શાળા માટે બસોની જરૂરત પડતી તો એમણે મુક્ત રીતે કેટલામાં આવશે ચલો હું ચેક મોકલાવી દઈશ. અને આ રીતે શાળાની અમારી જે પ્રાથમિક શાળાની બસો આવી એમાં એમનું પૂરેપૂરો યોગદાન રહેતું. હમણાં છેલ્લે ગયા વર્ષે અમે એમની પાસે ગયા કે શાળામાં પ્લેગ્રાઉન્ડની બહુ જરૂર છે અને જૂનો મેદાન છે પણ એને તૈયાર કરવા માટે અને સાથે બીજો પ્લેગ્રાઉન્ડ લેવા માટે જરૂરત છે. એ આવ્યા હતા બિદડામાં, કીધું ચાલો મારા તરફથી તમે જે જોઈએ લખી લો. અને તે જ દિવસે અમે એમના હાથે ત્યાં પ્લેગ્રાઉન્ડનું ભૂમિપૂજન કરાવ્યું. અમે કીધું કે ભૂમિપૂજન તમારા હાથે જ થશે. તેમણે કીધું હું ક્યારે આરતીના આટલા પ્રોજેક્ટ બધા થયા છે ક્યારે હું ભૂમિપૂજન કરતો નથી. મેં કીધું નહીં, તમને તો કરવું પડશે, આ તમારા જ નામનું ક્રીડાંગણ ઊભો થવાનું છે. અને અમે એમને નીચે જે ભૂમિપૂજનનો ખાડો હતો એમાં ઉતાર્યો તો મશ્કરી કરવા લાગ્યા કે તમે પહેલી વખત અમને ખાડામાં ઉતાર્યા. એવા જે સ્પષ્ટ વક્તા હતા, કોઈ બી વાત હોય તો સ્પષ્ટ રીતે કહી દેતા. અને આપણે જાણીએ છીએ કે આરતી ગ્રુપના એ બેકબોન હતા. શરૂઆતથી 1972થી આરતી શરૂ થઈ ત્યારથી એમનો પૂરેપૂરો સહયોગ. અને ફાઇનાન્સમાં એમની વાત શું કરાય કે આખો ફાઇનાન્સનો ડિપાર્ટમેન્ટ એ કરતા. બેન્કિંગ માટે એ કહેતા, અમે કચ્છ કોઓપરેટિવ બેંકમાં સાથે હતા શરૂઆતથી, એ પણ શરૂઆતથી જોડાયેલા હતા. પણ એમનો સ્પષ્ટ મત હતો કે બેન્કિંગ એક વ્યવસાયની રીતે જ કરાય, એ સામાજિક કાર્ય નથી, એ બિઝનેસ છે અને એ રીતે તમે કરશો તો જ સફળ થશો. કચ્છ કોઓપરેટિવ બેંકમાં એમનું મામૂલું યોગદાન હતું. અને બેન્કિંગ ક્ષેત્રની વાત કરીએ તો એ કહેતા કે જેટલા નેશનલાઇઝ બેંક છે અમે કામ કરીએ છીએ એમની સાથે, એમના બધા જનરલ મેનેજર સાથે હું ડાયરેક્ટ બેસું અને કઈ રીતે બાર્ગેનિંગ કરવી એ એમનાથી કોઈ શીખી શકે. બેંકોના જનરલ મેનેજર પણ એમની બાર્ગેનિંગને દાદ આપતા. અને આજે આરતી ગ્રુપ એટલું મોટું થયું છે, મને લાગે છે કે શાંતિભાઈનો બહુ મોટું એનો યોગદાન છે. સામાજિક કાર્યોમાં હંમેશા એમનો સાથ સહકાર અને સાથે સાથે કોઈ બી કાર્યકર્તાને પ્રોત્સાહન એ હંમેશા એ આપતા હતા. આપણે ઈચ્છીએ કે ભવિષ્યમાં પણ ભાવનાબેન અને એમના કુટુંબીજનો એમના ચીલે ચાલી અને જરૂર સમાજની જે પણ
જરૂરિયાતો છે એમાં હંમેશા સાથ સહકાર આપશે, અને ખાસ કરીને શૈક્ષણિક ક્ષેત્રમાં જે રીતે એમને ઈચ્છા હતી કે શૈક્ષણિક ક્ષેત્રમાં વધુમાં વધુ કામ થવું જોઈએ, તો અમે પણ કોશિશ કરશું કે આગળ જે પણ અમારા બીજા પણ શૈક્ષણિક સંકુલના કામો થાય એમાં શાંતિભાઈની યાદ હંમેશા અમે રાખશું. આજે જે રીતે આપણે સૌ એમને યાદ કરીએ છીએ, ભવિષ્યમાં પણ એમને યાદ કરતા રહેશું. અને જેમ ગીતામાં કહેવાયું છે, વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગ્રહાતિ નરોપરાણી, તો જે આપણું શરીર છે એ જેમ આપણે કપડાં બદલીએ તેમ આત્મા શરીર બદલતો જ હોય છે, અને એમનો આત્મા સદગતિ પામ્યો જ છે કારણ કે એમણે જે રીતે જે કામો કર્યા છે અને એકદમ નિષ્ઠાથી અને ક્યારે પણ એમના મનમાં કોઈના પ્રતિ વેર રાગ દ્વેષ ક્યારે હતો જ નહીં, અને બહુ સરળ સ્વભાવી એવા શાંતિભાઈનો આત્મા મોક્ષગામી જ થશે. એમના પરિવાર ઉપર જે દુઃખ આવ્યો છે એમાં કચ્છવક્ષંગ સહભાગી થાય છે. પ્રભુ એમના આત્માની ચિર શાંતિ આપે અને પરિવારજનોને આવેલ દુઃખ સહન કરવાની શક્તિ આપે એ જ ભાવના સાથે. જય જનેન્દ્ર, જય મહાવીર. નાનપણથી ધર્મશાસ્ત્ર ગુરુ ભગવાન તો એવું કહેતા હોય છે કે 84 લાખ ફેરાઓમાંથી મુક્તિ જો તમારે પામવી હોય તો તમારે સંન્યસ્ત લેવું જોઈએ, સંયમ લેવો જોઈએ. આ એક ફિલોસોફીની એક વાત થઈ ગઈ. પણ મિત્રો, જેઓ ક્ષણ ક્ષણ પ્રવૃત્તિમાં માનતા હોય અને સાથે સાથે સમગ્ર જીવન સતત પ્રવૃત્તિશીલ રહી અને ઉદ્યોગ અને સાથે સાથે ચેરિટી એનું સંમિશ્રણ સારી રીતે કરી જાણતા હોય, ત્યારે સહજ રીતે એમને આદર ભાવ સાથે વંદન કરવાનું મન થાય. રામદાસભાઈ ગાંધી જે વર્ષોથી ગ્રુપ ઓફ આર્થિક ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના ઓડિટર રહ્યા છે, 86 વર્ષની જૈફ વયમાં પણ તેઓ આજે શોક વ્યક્ત કરવા માટે સાંત્વના પાઠવવા માટે અહીં આવ્યા છે. આરતી પરિવાર એમની નોંધ લે છે. સૌથી વિશેષ જો મને લાગતું હોય તો જગતમાં ભાર રૂપ પડ્યા વગર જો આપણે સૌ જીવી જાણીએ તો કદાચ જીવનનું મહત્ત્વ આપણે બહુ સારી રીતે સમજી શકીએ. ભાર પડ્યા વગર હળવું જીવન જેમણે જાણ્યું છે, અને એક સૌથી વર્ષો સુધી એમને મળવાનું થતું હતું, અને એક જો 2 થી 3 શબ્દોમાં જો મારે વ્યક્ત કરવું એ શાંતિભાઈને, તો હી વોઝ અ ફૂલ બ્લડેડ મેન એન્ડ લાર્જર દેન લાઈફ. એમની જે પર્સોના જે હતી એ લાર્જર દેન લાઈફ હંમેશા રહેતી, અને ગુજરાતીમાં એના માટે એક બહુ સરસ શબ્દ છે, બેરખૂડ લેરખૂડ. જેઓ મન ભરીને જીવનને માણે છે એના માટેના શબ્દો હોય, અને જો બહુ એપ્રોપ્રિયટલી શાંતિભાઈ માટે આપણે આ શબ્દનું પ્રયોજન કરી શકીએ. મિત્રો, કચ્છવક સંઘ વતીથી કોમલભાઈએ જે રજૂઆત કરી અને એના પછી જેમના માટે તેઓ એક આદર્શ મૂર્તિ હતા, આર્થિક ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના વિકાસની પગથારના તેઓ સાથી અને પથદર્શક હતા. ડગલે ને પગલે જ્યાં જ્યાં આર્થિક ગ્રુપ્સને વિકાસની હરડફાડ જ્યારે વળવાની હતી ત્યારે શાંતિભાઈ ઓલવેઝ યુઝ ટુ બી ધ લીડિંગ લાઇટ, અગ્રસર રહ્યા હતા, પથદર્શ રહ્યા હતા. હું વિશેષ કોઈ જાતની વાત નહીં કરું, ફક્ત એટલું જ વાત કરીશ કે પ્રેમજીભાઈ ગોગરી જે શાંતિભાઈના બનેવી હતા અને ચંદ્રકાંતભાઈના એઓ કાકાએ કાકા થતા હતા, એક એવી વેળા હતી જ્યારે પ્રેમજીભાઈ પાસે ચંદ્રકાંતભાઈનું જવું આરતી ગ્રુપ ઇન્ડસ્ટ્રીઝના વિકાસ માટેની પરિકલ્પના લઈને, અને એમણે એમને રેફર કર્યા શાંતિભાઈને, અને આ રીતે શાંતિભાઈ સાથેનું જે સંમિશ્રણ જે કહેવાય એની જે શરૂઆત થઈ 72-73ની અંદર, ચંદ્રકાંતભાઈ 84ની અંદર, રાજેન્દ્રભાઈ 95ની અંદર, રસેશભાઈ અને આગળ આખો પરિવાર એની સાથે જોડાયો.
એમના માટે સ્વજનથી પણ વિશેષ માન હંમેશા જેમને રહ્યું છે એવા ચંદ્રકાંતભાઈ ગોગરીને હું વિનંતી કરીશ કે આરતી પરિવાર વતીથી, આરતી ફાઉન્ડેશન વતીથી આવો અને શ્રદ્ધાસુમન અર્પણ કરો ચંદ્રકાંતભાઈ. આજની સભાના પ્રમુખ વસંતજીભાઈ, સરલા ભાભી, ભાવના, હિના અને નેહલ અને શાંતિભાઈના સર્વે કુટુંબીજનો, 17 દિવસમાં અમે અમારા 2 વડીલને ખોયા છે. બંને પર્યુષણ પછી બીમાર પડ્યા, આવી નહીં શક્યા, અને એક અમારા માટે ખૂબ જ મોટી ખોટ પડી છે. શાંતિભાઈ સાથે 45 વર્ષથી વધારે મેં કામ કર્યું છે. શાંતિભાઈ જ્યારે અમે કંપની શરૂ કરી 74માં, ત્યારે હું ખૂબ જ નાનો હતો અને આ કંપનીમાં જે મૂડી રોકવાની હતી એની 80% મૂડી શાંતિભાઈ રોકેલી. 1974 જ્યારે અમે એલ્કેમી લેબોરેટરીનો પ્લોટ લીધો ત્યારે મારો પગાર ખાલી 1100 રૂપિયા મહિના હતો અને શાંતિભાઈએ ત્યારે પ્લોટમાં તે 84,000નો ચેક આપ્યો. તે જોઈને જ મને લાગ્યું કે આટલા બધા પૈસા એમને અલ્કેમી લેબોરેટરી પહેલે દિવસથી જ આગળ ધપાવી, બેંક પાસેથી લોન આપી, 74થી 84 સુધી શાંતિભાઈ એકલા જ માર્કેટિંગ, ફાઇનાન્સ, અકાઉન્ટ બધું જ તે જોતા હતા અને હું ખાલી ટેકનિકલ જ બાબતો જોતો હતો. શાંતિભાઈની સાથે 45 વર્ષના ગાળામાં અમારું ક્યારે પણ મન દુઃખ નહોતું થયું. શાંતિભાઈ એક સ્પષ્ટ વક્તા હતા, સરળ સ્વભાવી, અને એમને લાગે એ સ્પષ્ટ કહી દેતા હતા. પ્રખર માનવતાવાદી હતા અને જે આરતી પરિવાર વતીથી અમે જે આરતી ફાઉન્ડેશનના કાર્યો કર્યા, કારણ કે એમને દેખાદેખી નહોતી ગમતી એટલે જે આરતી ગ્રુપમાં આરતી ડ્રગ, આરતી ઇન્ડસ્ટ્રીઝ, વેલિયન્ટમાંથી જે ડોનેશન થાય છે એ બધામાં જ શાંતિભાઈનો ખૂબ જ મોટો સાથ હતો. આ શાંતિભાઈને એ કાર્યો ગમતા હતા. એમને ક્યારે પોતાના નામની ખેવના નથી કરી. આ રીતે અમે 1984માં અમારી સાથે રાજુ જોડાયો, મારો નાનો ભાઈ, અને 1992માં અમે પહેલી જ આરતી ઇન્ડસ્ટ્રીઝ લિસ્ટેડ કરી અને ત્યારથી જ અને ત્યાર પછી શાંતિભાઈ બેન્કિંગનો બહુ જ મોટો વ્યવહાર શાંતિભાઈ સંભાળતા હતા. મિત્રો, આજે આપણે જ્યારે બેન્કો પાસે લોન લઈએ છીએ ત્યારે આપણી પાસેથી બધું જ લખાવી લેતા હોય છે, આપણી મિલકત પર મોર્ગેજ કરી લેતા હોય છે. જ્યારે શાંતિભાઈએ અમારા ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટમાં રહેવાથી અમારી પર્સનલ ગેરંટીઓ જે શરૂઆતમાં હતી, નાની કંપનીઓ હતી, એ બધી જ એમણે છોડાવી એક પછી એક. સૌથી છેલ્લી
પર્સનલ ગેરંટી એમણે પોતાની અને મારી છોડાવી અને આજની તારીખમાં જ્યારે આરતી પરિવારની બેંકો ઉપર લગભગ 2500 કરોડથી વધારે લોનો છે પણ અમારી કોઈની પણ એક પૈસોની પણ પર્સનલ ગેરંટી નથી. આ કાર્યમાં શાંતિભાઈનો ખૂબ જ મોટો હાથ હતો. બેંકવાળાને સ્પષ્ટ કહી દેતા હતા કે જો તમે લોન નહીં આપી શકો તો અમને બીજા ઘણા આપનારા છે, એ રીતે સ્પષ્ટ કહી અને એ અમને એક આરતીને આગળ ધપાવવા માટે ખૂબ જ યુઝફુલ થયું. કારણ કે અમે નિશ્ચિંત હતા શાંતિભાઈ હંમેશા બેંકમાંથી લોન અપાવી દેશે. એ ખાલી આરતી ઇન્ડસ્ટ્રી માટે જ નહીં, આરતી ડ્રગ, વેલિયન કે કોઈ બી અમારી ગ્રુપ કંપની એમના માટે બધી જ સરખી હતી. બધા માટે પ્રયત્નો કરતા અને નાના મોટા બધા સાથે ખૂબ જ સરસ રીતે મળી જતા હતા. આટલા મોટા માણસ હતા છતાં પણ નાના પ્યુનથી કરીને ક્લાર્કથી કરીને દરરોજ એમને મળતા અને આ રીતે તેમણે જીવન ખૂબ જ સરસ રીતે વિતાવ્યું. હું 66 વર્ષની ઉંમરે સ્વૈચ્છિક રિટાયર થયો પણ શાંતિભાઈએ નહીં કીધું કે હું તો જીવીશ ત્યાં સુધી કામ કરીશ. આ રીતે શાંતિભાઈએ છેલ્લા 1.5 મહિનાની બીમારી સિવાય 9 સપ્ટેમ્બર સુધી છેલ્લે આવેલા અને આ રીતે જેમનો મંત્ર હતો કે છેલ્લા દિવસ સુધી કામ કરવાનું, અમે એમના ઘરે ગયા હતા ને અમારી જે સપ્ટેમ્બર એન્ડની બોર્ડ મિટિંગ માટે નક્કી કરવાનું હતું, અમે કીધું શાંતિભાઈ તમે આવશો તો કે આવીશ. તો અમે બોર્ડ મિટિંગ પણ 13 નવેમ્બરના દિવસે જૂમાં નાખેલી, પણ કુદરતનું કરવું છે કે શાંતિભાઈ આપણી વચ્ચે નથી રહ્યા પણ એ હંમેશા જ અમારા માટે એ ખૂબ જ માર્ગદર્શક હતા. અને મુખ્ય અલ્કેમી ગ્રુપની શરૂઆત અમે જે કરેલી એમાં હી વોઝ ધ મેન પર્સન અને એ શાંતિભાઈની યાદ ક્યારે પણ નહીં ભૂલાય. પ્રભુ એમના આત્માને શાંતિ આપે, સ્વર્ગમાં મોક્ષગામી બનાવે, કુટુંબ ઉપર આવી આઘાત સહન કરવાની શક્તિ આપે અને આ રીતે આરતી પરિવારના જે સ્ટાફ અને વર્કરોને પણ એ જે સારી રીતે રાખતા હતા એ હંમેશા સારું રહે એ જ પ્રાર્થના સાથે વિનું છું. આપણે જીવનની અંદર ઈશ્વરને ક્યારે થેન્ક્સ કહીએ છીએ, આભાર વ્યક્ત કરીએ છીએ એમને? કદાચ બહુ ઓછું અથવા નહીવત. આલ્બર્ટ કાબુએ એક બહુ સરસ મજાની વાત કરી હતી કે કદાચ આપણે સૌ માનીએ કે કુદરત ઈશ્વરની સૌથી શ્રેષ્ઠ જો દેન હોય તો આપણને મળેલું જીવન છે. જીવન એ કદાચ ભગવાનની સૌથી સારામાં સારી ભેટ કહી શકાય. પણ પૂર્ણ કક્ષાએ પૂર્ણત્વ પામીને જીવનને જીવવું અને એ પણ કાર્યશીલ રહીને જીવવું એ કદાચ આ મળેલા જીવનની પ્રાપ્તિ પછી એની ઉપયોગીતાને સમજી અને કદાચ જો સારી રીતે જીવવું એ ભગવાનને થેન્ક્સ કહેવા જેવી વાત છે. શાંતિભાઈ બખૂબી આ વસ્તુને સારી રીતે જાણતા. મિત્રો, વિવેકાનંદજીએ બહુ સરસ રીતે કહ્યું છે કે ગરીબને, અભણને, અજ્ઞાનીને અને દુઃખીને જોઈને જો કદાચ મારા હૃદયની અંદર સંવેદનાઓ જાગતી હોય તો કદાચ મારા માટે એ જ સાચો ધર્મ છે. કચ્છી જૈન ફાઉન્ડેશન અને કચ્છી જૈન મહાજનની પાયાની ફિલોસોફીમાં સ્વામી વિવેકાનંદના શબ્દો છે કે જે ગરીબ છે, જે અજ્ઞાની છે, અભણ છે,
એમના માટે સંવેદના રાખવી, એમના માટે કાર્ય કરવું. કચ્છી જૈન ફાઉન્ડેશન અને કચ્છી જૈન મહાજન વતીથી અનિલભાઈને વિનંતી કરીશ કે આવો અને શ્રદ્ધાસુમન અર્પણ કરો. સભાના પ્રભુ વસંતજીભાઈ, શાંતિભાઈના પરિવારજનો, આરતી ગ્રુપ બધાને મારા જય જીનેન્દ્ર, પધારેલા સૌને મારા જય જીનેન્દ્ર. શાંતિભાઈનો પરિચય લગભગ 10-12 વર્ષ પહેલાં ચંદ્રકાંતભાઈના હસ્તક જ થયો હતો. કચ્છી જૈન ફાઉન્ડેશનની શરૂઆત કચ્છી જૈન મહાજન વખતે, ફાઉન્ડેશન વખતે ક્યારેક મળવા જવાનું થાય, ક્યારેક મળે, પણ એ લો પ્રોફાઇલ એટલા કે અને ક્લેરિટી ઓફ થોટ, માણસ જ્યારે ઓછું બોલે ને ત્યારે સમજવું કે એ બહુ જીનિયસ છે. મારા જેમ બડબડ કર્યા રાખે તો અંદર ખાલી હોય માળખું. એ ક્યારે બી લિમિટમાં બોલતા, ક્યારે બી એકદમ ઓછું બોલતા અને સચોટ બોલતા અને પોઈન્ટ પર બોલતા. ક્યારેક ક્યારેક જ્યારે કચ્છી જૈન મહાજન સ્થપાયું, થોડીક આગળ પાછળ કોન્ટ્રોવર્સી, ડોનેશન ભેગું થશે નહીં થશે, તો ચંદ્રકાંતભાઈએ એક મિનિટમાં કહી દીધું કે શાંતિભાઈનું લખો નામ, એ આપી દેશે પૈસા. અને ક્યારે બી આપણે કહીએ કે શાંતિભાઈ આજ મીટિંગ આવે, ચંદ્રકાંત થાય ને. કદાચ મને નથી લાગતું કે એટલો ફેથ એમના પરિવારજનોને બી હશે કે ભાઈઓને બી હશે કે અમારી ફાઉન્ડેશનની ટીમને બી હશે, એટલો વિશ્વાસ અને એટલું એમને ખબર હતું કે ચંદ્રકાંતભાઈ છે ને એ સોશિયલમાં માસ્ટર છે, એટલે એ કામ એનું છે, એ જ્યાં કહે ત્યાં મારે ચેક પર સહી કરી દેવાની, એને પૂછવાનું નહીં કે શું કામ કરે છે. ઘણીવાર ફાઉન્ડેશનમાં વસંતજીભાઈ મારું અને કાંઈ મણિલાલભાઈ નામ આવે બિદડામાં અને કાંઈ ઓછું વધારે હોય ને તો ચંદ્રકાંતભાઈ છે લખેલા હોય શાંતિભાઈ જો નાનું, એમને પૂછવાની બી જરૂર ન હોય, એને કહેવાની બી જરૂર ન હોય, એટલે એટલો બધો વિશ્વાસ હતો. એટલે ઘણીવાર એમ કહું કે ફેવિકોલવાળાએ બે ટ્યુબ બનાવી હતી, એ બે સાથે ભેગીને મળીને ઘસો ને તો એવી ચીટકે કે જિંદગીમાં નીકળે નહીં. એટલે આ 45 વર્ષનો જે ચંદ્રકાંતભાઈએ કીધો ને કે 45 વર્ષથી ફાઇનાન્સ, માર્કેટિંગ, મેનેજમેન્ટ વગર કોઈ આઉટવર્ડલી એપિયરન્સ, અસ્તિત્વ પ્રગટ કર્યા વગર એમણે બેકબોન તરીકે આરતી ઇન્ડસ્ટ્રી પરિવારને એટલે ઉપર સુધી લઈ ગયા. ફાઇનાન્સમાં એમ કહે છે કે ઘણીવાર અમે છેલ્લે છેલ્લે 2 વર્ષ બેંકમાં બી હું સાથે હતો એની સાથે, અને હું નેમજીભાઈ, માઉજીભાઈ 3-4 જણા અહીંયાથી પાર્લાથી જઈએ અને નેમજીભાઈ હોય એટલે ઇનવેરિએબલી અમે 10-15-25 મિનિટ લેટ થઈએ. 11 વાગ્યાનો ટાઈમ હોય ને એટલે શાંતિભાઈ ત્યાં બેઠા જ હોય, 11:05 આવી ગયા હોય અને આપણે 11:05 પછી ગયા હોય ને એટલે ઘડિયાળ બતાવી, કરો ટાઈમે આ છેજો. એટલે કે મિલિટરી સ્કૂલની જે ડિસિપ્લિન હોય એ ડિસિપ્લિન, પછી અમે થોડી એક્સક્યુઝ કાઢીએ કે આ સીધા પાર્લાથી અચેતો, કે તું પાર્લા ઈસ્ટથી અચેતો અને આ હું પાર્લા વેસ્ટથી અચાતો, તો ઈસ્ટથી વેસ્ટ મેં બી મૂકે બહ્યું 20 મિનિટ લાગે, થોડા વહેલા આચિંદા થયો ને. એટલે ઘણી વાર તો હું મજાકમાં એમ કહેતો કે અમે, હું અને નેમજીભાઈ હોય ને તો અમને ઘડિયાળ નહીં બતાવવાનું, અમને કેલેન્ડર બતાવવાનું, તો શું છે કે દિવસ તો એ જ છે ને, ક્યારેક ક્યારેક તો અમે દિવસોએ ભૂલી જઈએ એવી મજાક અમે કરતા હતા. પણ જેવી મિટિંગ શરૂ થાય ને એટલે કે 12:30 વાગે આવું નકરે વંધો, 12:30 વાગે મૂકે મુલુન વનનું આવે, પોતે 12 ડાયરેક્ટર વઠાઈ હતી જાય અને પહેલાં એજન્ડા કહો ચાય નાસ્તો પોય, એટલે એટલા ડિસિપ્લિનિયર કે કોઈ બી ચીજમાં. અને આપણે એમને જોઈએ ને તો આપણને એમ લાગે કે એની અંદર છે ને 500 વોટનો બલ્બ હશે, અંદરથી આમ લાઇટ ઝગમગે. ક્યારેક કોઈ જિંદગીમાં એવી પર્સનાલિટી જોઈ છે કે જેને જોઈને જ આપણને લાગે કે આ બહુ સોલિડ પર્સનાલિટી છે, એટલું એમનું ફેસ એટલું ચમકદાર હતો. એની બોલવાની રીત, એમની ચાલવાની રીત, એમની કામ કરવાની રીત, એટલી બધી અંદરથી ક્લેરિટી ઓફ થોટ હશે ને એમના માઇન્ડમાં, એટલે એ પોતાનું કામ કર્યા જ રાખતા હતા કે જ્યાર સુધી મારું ચાલે છે ત્યાં સુધી. મને પર્સનલી 1-2 વાર કીધું હતું કે હું પ્રેક્ટિકલી 2 વખત મરી ચૂક્યો છું. એમને કંઈક ફોરેનમાં ગયા હતા ત્યારે એકવાર એટેક આવ્યો હતો અને લગભગ 5-15 મિનિટ સુધી ચંદ્રકાંતભાઈને ખબર હશે કે એકદમ જ એવું થઈ ગયું હતું. પણ પાછા જેવા એની પહેલાં બી હમણાં 5-7 વર્ષ પહેલાં જરા સિરિયસ હતા, પણ જ્યારે જ્યારે એ સિચ્યુએશનમાંથી આવે ને તો આપણા જેવો માણસ હોય તો શું કે હણે પણ થકે રહ્યા, પણ પેદા થયા ત્યારથી જ થકેલો ને 80 વર્ષે ક્યારેય થાક નહોતો દેખાતો એના મોઢા પર, એટલી એમની જોરદાર પર્સનાલિટી હતી. હવે ચંદ્રકાંતભાઈ પર તો વજ્રગાજ છે, પણ ભગવાન કહે ને કે જ્યારે દુઃખ આપે ને તો એ દુઃખ સહન કરવાની શક્તિ આપે. 2 જણા એમના જે મેઇન બેકબોન હતા એ ગયા, એટલે આ 2 ભાઈઓ પર, આ પરિવાર પર
જે પણ સમજો આ ડોનેશન સોશિયલ વર્ક જે કરવાની જે પૂરી પૂરી જિમ્મેદારી હવે આ બે ભાઈઓ પર આવી, નહીં તો આ બેકબોન હતા તો એ લોકો શાંતિથી હજી કરી શકતા હતા. પણ મને ખબર છે કે જ્યાં પણ એમનો આત્મા હશે, આજે બી એ કર્મશીલતાનો જે કહીએ ને કે જે માણસ કર્મશીલ હોય ને એ એની એક કન્સેપ્ટ છે સ્પિરિચ્યુઅલિઝમમાં, લીવ ફોર વન ડે, આજે આજે કાલે તો મરવું છે, એટલે આજનો દિવસ ભરપૂર જીવી લો, એકદમ જીવી લો કે જાણે આજે છેલ્લો દિવસ. અને મને એમ લાગે છે કે જ્યારે બી જીવતા હતા ત્યારે વન ડેની લાઈફ જ જીવતા હતા, સવારના જે પણ એની દિનચર્યા કરી અને એકદમ તૈયાર અપ ટુ ડેટ થઈ અને નીકળતા હશે ત્યારે એને એમ નથી કે હું આજનું કામ કાલ પર કરીશ, ક્યારે બી નહીં. એવી જે પર્સનાલિટી બહુ જ ઓછા લોકોને મળે છે અને જે જીવન એ જીવ્યા છે એ બહુ જ સારી રીતે જીવ્યા છે. બુદ્ધ ભગવાન કહી, બુદ્ધ ભગવાનનો આખો મેસેજ છે કે જિંદગીને કેવી રીતે તૈયાર કરવું કે છેલ્લે મૃત્યુ સારી રીતે આવે. ભગવાન મહાવીર કહી ગયા છે કેવી રીતે સારી રીતે જીવો કે અગલો જન્મ સુધરે. એમણે જે બી 84 લાખ યોની પછીનું જે આ આયુષ્ય કર્યું અને કેરેક્ટરિસ્ટિક કરી તો આગલા જિંદગીનો પ્રોગ્રેસ કરીને જ ગયા છે. ભગવાન એના આત્માને જલ્દીથી જલ્દી મોક્ષગામી બનાવે, એમના જે પરિવારજનો પર જે પણ આપત્તિ અને દુઃખ આવ્યું છે એ સહન કરવાની શક્તિ આપે અને એના અધૂરા કાર્ય આરતી પરિવાર અને શાંતિભાઈનો પરિવાર પૂરું કરશે એવું મને ખબર છે. એ જ સાથે અસ્તુ, જય જીનેન્દ્ર. મનુભાઈ ગઢવીએ મર્મશીલ રીતે કહ્યું છે કે કોઈના મૃત્યુનું મહાત્મ્ય ક્યારે હોઈ શકે, કોઈના મૃત્યુનું મહાત્મ્ય ત્યારે જ હોઈ શકે જો એના જીવનનું મહાત્મ્ય હોય. ઘણા ફિલોસોફીના તત્વચિંતકો એવું કહેતા હોય છે કે જીવન એક પ્રકારનું વાજિંત્ર છે, એ વાજિંત્ર કયા સૂર કયા તાલ અને કયા લય સાથે વાગશે એનો કદાચ સૌથી વધુ જો શ્રેષ્ઠ આધાર હોય તો એ વાજિંત્રના વગાડનાર ઉપર હોય છે. જીવનનું કદાચ આવું જ. અને આ વાજિંત્ર વગાડનારની વિશિષ્ટ આવડતો અને એના કૌશલ ઉપર સાથે સાથે જીવન દર્શનની એની શૈલી ઉપર ઘણો બધો વાજિંત્રના સુર તાલ અને લયનો આધાર હોય છે. શાંતિભાઈ એ જ રીતે લાર્જર એન લાઈફ લીવ્યા, ઘણી બધી સંસ્થાઓ સાથેના એમના ઘનિષ્ઠ સંપર્કની વાતો થાય છે, પણ મને બરોબર યાદ છે કે જુહુ જે વિસ્તારમાં મોટાભાગે એમનો સમયકાળ જે હતો એ વીત્યો, જુહુની SVKM હોય કે પછી જોગસ પાર્ક જે એમના ઘરની નજીકમાં હતું કે પછી ક્લબ જે હતી, આ બધી સંસ્થાઓમાં પણ એમની કુનેહ વિચક્ષણતા અને કોઠાસૂજનો લાભ હંમેશા સંસ્થાઓને હંમેશા મળતો રહે છે. મૂળ અથવા જમીન જે માટી સાથે એમનો ઘનિષ્ઠ નાતો હંમેશા રહ્યો હતો, બિદડા, બિદડાને પારાવાર પ્રેમ કરતા, ખૂબ સ્નેહ કરતા. અને હવે બિદડા એડ્યુકેશન સોસાયટી, બિદડા સર્વોદય ટ્રસ્ટ, બિદડા યુવા મંડળ અને બિદડા સ્મિત મંજરી વતીથી વિનંતી કરીશ અગ્ર સૌભાગ્યવતી સોનલબેન જયેશ વીરાને. સોનલબેન આવો અને શાંતિભાઈને શ્રદ્ધાસુમન અર્પણ. આજની આ સભાના પ્રમુખ વડીલ શ્રીમાન વસંતજીભાઈ મારુ, સરલાબેન, નેહલબેન, ભાવનાબેન, હિનાબેન, શ્રીમાન ચંદ્રકાંતભાઈ ગોગરી તથા આરતી પરિવાર, માટી કહે કુંભાર સે તું ક્યાં રોંદે મોહે, એક દિન એસા હોયગા મેં રોંદું તોહે. માટીમાંથી ઉત્પન્ન થયેલા આપણે એક દિવસ માટીમાં જ ભળી જવાના છીએ અને જીવનની સચ્ચાઈ એ જ છે કે જન્મ તથા મૃત્યુ આ બંને માણસના હાથમાં નથી, પણ આ બંનેના વચ્ચેનો સમય એટલે કે જીવન એ આપણા કર્મોને આધીન છે. સદગત વડીલ શ્રી શાંતિભાઈ તેજસિંહ હંસરાજ, ફાઉન્ડર પ્રમોટર આરતી ગ્રુપે દિવાળીના દિવસે
આપણા વચ્ચેથી સદેહે વિદાય લીધી. તેમણે પોતાના 80 વર્ષના જીવનકાળ દરમિયાન ઘણા માનવતાવાદી કાર્યો કરી પોતાના કર્મોની નિર્જરા કરી. તેઓનો પરિવાર એક સાચો શિક્ષણ પ્રેમી પરિવાર હતો અને એડ્યુકેશનમાં તેઓનું માતબર અનુદાન હંમેશા રહ્યું છે. આપણે જોઈએ તો એમના વડીલોએ પણ બિદડા સ્થાનિકે બાળ મંદિર તથા જેમ કોમલભાઈએ કહ્યું એમ હાઈસ્કૂલમાં પણ ખૂબ ફાળો આપ્યો છે. શ્રી બિદડા એજ્યુકેશન સોસાયટીને પોતાના પત્ની સરલાબેનના નામે એક શિલ્ડ ફોર ધ ટોપર ઇન એન્જિનિયરિંગ વર્ષોથી એનાયત કર્યું છે અને ગયા વર્ષે જ્યારે સંસ્થાએ 50 વર્ષ પૂરા કર્યા ત્યારે તેમણે કોલ આપ્યો હતો કે આપ જેટલા પૈસા ભેગા કરશો એટલા હું તમને આપીશ, અને તે મુજબ શાંતિભાઈ તથા તેમના ભાઈ તુલ્ય સ્વજન અને વ્યવસાયિક ભાગીદાર શ્રીમાન ચંદ્રકાંતભાઈ ગોગરીએ બિદડા એજ્યુકેશન સોસાયટીને માતબર અનુદાન આપવાનું જાહેર કર્યું તે બદલ સંસ્થા તેમની સદા ઋણી રહેશે. સદગત વડીલ શ્રી શાંતિભાઈને આ તબક્કા દરમિયાન 2 થી 3 વાર મળવાનું થયું ત્યારે આ નોખી માટીના નોખા માનવીના દર્શન થયા અને તેમની વિચારધારા હૃદયને સ્પર્શી ગઈ. બિદડા સ્થાનિકે શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટની હોસ્પિટલના નિર્માણમાં પણ તેજસિંહ હંસરાજ પરિવારનું પાયાના પથ્થર સમૂહ યોગદાન રહેલ છે. શ્રી તેજસિંહ હંસરાજ સર્વોદય ભવન તથા શાંતિભાઈએ પિતાના પગલે આગળ વધતા એપિલેપ્સી ડિપાર્ટમેન્ટ શ્રીમતી સરલાબેન શાંતિલાલ તેજસિંહ હંસરાજ આરતી ગ્રુપના નામે અર્પણ કરેલ છે. બિદડા સર્વોદય ટ્રસ્ટ પણ તેમનો સદાય ઋણી રહેશે. તેઓ એક સાચા નિખાલસ, નિડર, કરુણાસાગર, પરોપકારી, શિક્ષણ પ્રેમી, કેળવણીના હિમાયતી, પ્રખર અર્થશાસ્ત્રી, સ્પષ્ટ વક્તા એવા મુઠ્ઠી ઉંચેરા માનવી હતા. શ્રી બિદડા એજ્યુકેશન સોસાયટી, શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ, શ્રી બિદડા સ્મિત મંજરી તથા શ્રી બિદડા યુવા મંડળ શાંતિભાઈના આત્માને ઈશ્વર પરમ શાંતિ આપે એ જ અર્ચના કરે છે. તેમના પરિવારજનોને આઘાત સહન કરવાની શક્તિ આપે એ જ ઈશ્વરને પ્રાર્થના. તેમના અધૂરા રહેલા કાર્યો, મને આશા છે કે ચંદ્રકાંતભાઈ અને આરતી ગ્રુપ જરૂરથી પૂરા કરશે જ. અને છેલ્લું, એ દિવંગત આત્માને વંદન કરી એટલું જ કહીશ કે મળે છે દેહ માટીમાં, મળે છે દેહ માટીમાં પણ માનવીનું નામ જીવે છે. મૃત્યુ પામે છે માનવી, મૃત્યુ પામે છે માનવી પણ સત્કર્મો તેના સદાય જીવે છે, સત્કર્મો તેના સદાય જીવે છે. અસ્તુ. રવિન્દ્રનાથ ટેગોરે બહુ માર્મિક રીતે જીવન અને મરણને મૂલવતા કહ્યું છે, જ્યારે એક માતા પોતાના બાળકને એક પડખે દવડાવતી હોય અને એક પડખે દવડાવવાનું પૂરું કરી બીજા પડખે જ્યારે દવડાવવાનું શરૂ કરે ત્યારે જ કદાચ જીવનનો અંત, મૃત્યુ અને બીજા જીવનની શરૂઆત થતી હોય છે. બિદડા ગામોની સંસ્થાઓની જ્યારે વાત આવીએ ત્યારે શ્રી બિદડા સ્થાનિક મહાજન,
શ્રી બિદડા પાંજરાપોળ અને ગૌશાળા અને શ્રી બિદડા દેરાવાસી જૈન સંઘ તરફથી વિનંતી કરીશ જયંતભાઈ સુરજીને આવો, સમય બહુ હવે ઓછો રહ્યો છે તો એમને શ્રદ્ધાસુપન અર્પણ કરશો. નમસ્કાર, જય જીનેન્દ્ર. આજી શ્રદ્ધાંજલિ સભાજા પ્રમુખ શ્રી વિશનજીભાઈ મારું, સરલાબેન, શાંતિભાઈ કુટુંબ, ચંદ્રકાંતભાઈ, ઉપસ્થિત ભા અને બહેણો, જે ઉગ્યું તે આથમે, જે ખેલ્યું તે કર્માય, એ નિયમ અવિનાશનો જે આવ્યું તે જાય. જન્મ આય ઓતે મરણ આય, આવ્યો હોય એને કે ભાઈ નહીં જોવાય. એ કુદરતી નિયમ જાય અને નિયમ પ્રમાણે પાંકે હલી જો જાય, પાંકે ગમતો હોય કે ન ગમતો હોય, પાંકે મંજૂર હોણું ખપે. પરંતુ એ એતરી આસાન ગાલ નાય. ઇંગ્લિશ મેં ચેલો આય, પાર્ટિંગ ઇઝ પેઇનફુલ. એકડો જન્મદાતા, એકડો છત્ર જ્યારે પાંજે મથે તા ઉતરેતો હોય ને, ત્યારે એ ચીજ એતરી આસાન નાય કે પણ, અને નિયતિ જે નિયમ કે પણ વડાઈ ગયું, બહુ અસહ્ય હતો. અને એન કુટુંબતે જેન કુટુંબતે એ વજ્રઘાત પહેતો, ઉ જો સન કહીએ તા ઓની કે જ ખ્યાલ છે. એ ગાલ થઈ કુટુંબજી. પરંતુ એકડી વ્યક્તિ જ્યારે પિંડલાકરને નહોતો જીવે, આજ ધારે તો ફાઇવ સ્ટાર હોટલ મેં શનિ રવિ એ ગાળી શકે, પણ ના, એમ કે સમાજજી પહી વહેતી, સંસ્થાએંજી પહી વહેતી, સાધર્મિકેજી પહી વહેતી, જીવદયેજી પહી વહેતી. અને એડી વ્યક્તિ જ્યારે હંમેશા કરને વિદાય ગણેતી, ત્યારે એ કુદરત જો નિયમ પણ પાકે મંજૂર નહોતો વે, પણ વરે પાછી એ જ ગાલ અચેતી કે પાણ એકડી કટપુટલીઓ અહીં અને દોરી તે પાણ નચૂતા. શાંતિભાઈ જો બિદડા સાથે જો નાતેજી જો ગાલ કહ્યું તો કદાચ દાયકાઓ છું એ પરિવાર ઘણી વખત એકડો ટ્રેડમાર્ક જી છું, એકડો લોગો છું, તે બિદડા અને બિદડા પોઠિયા શાંતિલાલ તેસી હંસરાજ ખેમરાજ પરિવાર. એ સજો પરિવાર એની ઓળખ ડનેજી નવે, અને એની કોરો ક્યાંયા ગામલા કરીને કદાચ બિદડા વહેનું પણ ત્યારે એ ચાર દિશાઓ જોવે ને, એ કોઈ દિશા ખાલી ન ઊંધી, કોઈ સંસ્થા ખાલી ન ઊંધી કે જેતે એન પરિવાર જો નાલો નવે. અને એની જ ગુણ કે શાંતિભાઈ અગિયા જ નભાયા. બિદડા દેરાવાસી જૈન સંઘ સાથે જો નાતો એટલો અતૂટવો, અને જો ખરેખર અસા કે થેન્ક્સ જોણું હોય, એકડો બહુ વડો આભાર માનણું હોય, તો અસાજા વડીલ બિદડા દેરાવાસી સંઘ કે અસાજે ગામ કે આજે બ ફટકા લગાવી. થોડો વખત પહેલાં અસાજે એકડા ડોલર મેન જીચું, પણ વડીલ નાનજી વેલજી છેડા એની રજા ઘેણા, અને શાંતિભાઈ આજ રજા ઘેણાયા. દેરાવાસી સંઘ જો કોઈ બી કમ વે, નાનજીભાઈ કે આ સીચું, નાનજીભાઈ ચું તઈ ચંદા મકાયો આવું, શાંતિભાઈ કે ચાંતો, ચંદ્રકાંતભાઈ કે ચાંતો. ખાસ ચંદ્રકાંતભાઈ બે જો ઉલ્લેખ કહ્યા તો કે દરેક વખતે જેર જેર મોકો મેલેતો ત્યારે ચંદ્રકાંતભાઈ લા કરીને આવું ચોંધો વાંધો કે ચંદ્રકાંતભાઈ ભલે નાના ભાડિયા જા, પણ અસાલા કરીને તો એ સવાયા બિદડાવાસી. અહીં બિદડાજી કોઈ બી સંસ્થા મેં જો કોઈ મૂકે સમજાય તી દેરાવાસી જીવ્યા હતી, ત્યારે ઝેર ઝેર અસાં કે કોઈ બી ચીજી અનુદાનજી જરૂર પડીએ, ત્યારે નાનજીભાઈ, ચંદ્રકાંતભાઈ, શાંતિભાઈ એ ત્રે જણે ત્રિપોટી વટે અસાજી જો ગાલ પોગી તો અસાંજો સુલે થતો બને. સ્પષ્ટ વક્તા રમુજી અને ખરેખર નિખાલસ સ્વભાવ જા, આ કે મોતે ચેડીએ બહુ મજા આવે છે. એને કે ફોન કહ્યું, શાંતિભાઈ આસી અચું તા મેલેલા કોરેલા અચોતા, રૂપિયા ન મળતા, રૂપિયા ના ખાપે ચાય પીણી હે, ભલે અચો ચાય પીધેલા બહેનું. અને ગાલ કહ્યું એન વખતે સ્નેહ મિલન કેણું આવે, ચાતુર્માસ કેણું આવે, આવું ધર્મ મેં મનિયા નહોતો, અહીં નહોતા માન્યો, આસી આજો નાલો ને ડીબો, સરલાબેન જો નાલો ડીબો, ભલે લખો એ રમૂજ. અને ત્યારે અસી જો કો ખેલે ને અસા કે મજા છે, એ વડીલ આજ વિદાય ઘેણાયા. ગામ કે સંસ્થા કે
એ જે કોઈ ખોટ પહી એ ન પૂરાય અડી ખોટ હે. બિદડા ગામજી સંસ્થાઓ, દેરાવાસી સંઘ, કપ પાંજરાપુર વે, ગૌશાળા વે, જીવદયાલા પણ એતરા જ હિમાયતી વા. ગચ્છ વખતથી એની સાથે દિનેશભાઈ અને આસાજે પાંજરાપુરજી ટીમ આય એની સાથે ચર્ચા વિચારણા ચાલુ જ હોય. ચંદ્રકાંતભાઈ કે બી ખબર હતી કે બહુ વ્યવસ્થિત અને બહુ જ પ્રખર એ પણ જીવદયા જે હિમાયતી વા. અને બહુ એની કંઈ ઈચ્છા આવી કે ના જીવદયા બિદડાલા કરને પણ બહુ સારી અને કોઈક વડી ચીજ પણ કહી બોસે. ચીજ અધૂરી રહી એમ એમ કે લાગે તો ચંદ્રકાંતભાઈ અહીં સરિતાબેન અહીં સરલાબેન અહીં અને એની જો પરિવાર હે એને પરિવાર તો હવે જો કોઈ બી ડોક પીવાય એને એ બહુ જ સંસ્થા હું સહભાગી અહીં અને પરમ કૃપાળુ પરમાત્મા કે હશે પ્રાર્થના કહ્યું હતા. શાંતિલાલભાઈ જો આત્મા છે તે પણ હવે ઓડાતી ચીર શાંતિ પામે અને વીરગતિ પામે મોક્ષધામી પામે. મૂકે બરાબર ખ્યાલ હે કે હિ પરિવાર બિદડાલા કરીને આવું તો એકડી નમ્ર વિનંતી કહી દોશે કે ડૉક્ટર ભારતીબેન આજે નારી શક્તિ પણ બહુ અગિયા આવી હે. બિદડા મેં દરેક જાજ્યો એક્ટિવિટીઝ અહીં સદા અગ્રેસર બિદડા ગચ્છ મળે સારો આય તો આજે પાંકે એકડી એડી વિનંતી કરી આ ભારતીબેન કે પણ ડૉક્ટર કે અહીં પણ આચે અને અસાંજી એની મણી સંસ્થાએ મેં અતે અસા સાથે રહ્યો તો એ અસા કે લખદો કે ના શાંતિભાઈ અને એની જો કુટુંબ સજો અસા લગાડીને એકડો ગાઈડન્સ લગાડીને આય. ફરી પાછો સોરી ભાવનાબેન માફ કહી જા ડૉક્ટર ભાવનાબેન. ડૉક્ટર ભાવનાબેન કદાચ મૂકે એકડી જ મિનિટ ગંદોશે ટાઈમ જે અપાવાય. દેશ મેં જ્યારે ચાતુર્માસ ગણાવાને એકડી મિટિંગ અસી કહીવી ત્યાર મેળે ચાલ્યું આવ્યું કે તે સિવાય હંસરાજભાઈ એ મેળે જો કોઈ પરિવાર હે એ પરિવાર યોગદાન પાંજો કેતરો કેતરો આવે અને કેતરે કેતરે ઠેકાણે એ જોયું તકતી પણ એ મળે જ્યારે ગાલ્યું કહ્યું તે ત્યારે મેળે તાળી વજાયા શાંતિભાઈ અનુદાન ડનાયા એન્જા હેવર પાંજા દાતા થયા અહીં એ તાળ્યું મેળે વજાયું હશે હેકડી વ્યક્તિ જે આંખ મેં આંસુ આવ્યા તે અને એ વા મુજો ખ્યાલ હે તે સુંદે ડૉક્ટર ભાવનાબેન કેની કે ત્યારે અહીં સમજાતો આવું કે ત્યારે એને કંઈ ખ્યાલ આવે એમ તો કે મુજા વડીલ ગામલા કરને હેતરો બધો ક્યાંયા અને હિ સ્મૃતિ જોકો આય એ દાયકાય સુધી રહે વરીએ મુજી સમજાય તે સુંદે ભાવનાબેન સાથે આવું કડી ચર્ચા નહીં કહી પણ ત્યારે હું એ લેખ લેવ્યો હશે કે પાંચુંતા કે નાલો કોરેલા તો ઘણે વખત એ લાગે ના નાલો વે પાંચી પોટલી પ્રજાલા કરની પ્રેરણારૂપ થી હતું એ મુજી સમજાય. ફરી પાછો શાંતિભાઈ જો આત્મા જડા પડવે મોક્ષધામી બને બહુ જ સંસ્થા હતી અસી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતા. જય જિન. આરતી ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ મુલુંડની ઓફિસમાં અવારનવાર જવાનું થાય અને સૌથી શ્રેષ્ઠ લાગતી એક જે વસ્તુ મને હંમેશા લાગે છે કે સામાન્ય રીતે કોર્પોરેટ ઓફિસીસને આપણે જોઈએ અને જે રીતનો એનો ત્યાં જોવા મળતું હોય વાતાવરણ કલ્ચર જોવા મળતું હોય એનાથી સંપૂર્ણ વિપરીત અને ધોઝ વુ આર હેમિંગ ધ અફેર્સ એમની બેઝિક ફિલોસોફી જે હંમેશા રહી છે એ સિમ્પ્લિસિટીની રહી છે અને એ ઓફિસમાં પણ તમને એ જ વાતાવરણ જોવા મળે છે. રાજેન્દ્રભાઈ લગભગ 1984થી આપે એમની એટલે આપે આવ્યા અને વર્ષો સુધી આપે એમની સાથે કેબિન શેર કરી છે. શાંતિભાઈ અને રાજેન્દ્રભાઈ એક જ કેબિનમાં સાથે બેસતા. વિચાર કરો મિત્રો કે 1984થી 2019 લગભગ 35 વર્ષથી વધુનો સમયકાળ અને જેમનું મેન્ટેનિંગ એમણે મેળવ્યું હોય રાજેન્દ્રભાઈને કહીશું કે એમના શબ્દો એમના અનુભવો. શ્રદ્ધાંજલિ સભાના પ્રમુખ શ્રી વસંતજીભાઈ, સરલાભાભી, ભાવના, હિના, નેહલ, શાંતિભાઈ સાથે મારા રિલેશન જેમ કીધું કે હું 1983માં અમેરિકાથી ભણીને પાછો આવ્યો અને 6 મહિના પહેલાં ચંદ્રકાંતભાઈએ મને ફેક્ટરીમાં મોકલાવ્યો અને પછી હું ઓફિસમાં બેસતો થયો. તો 36 વર્ષથી અમે કેબિન શેર કરી
પહેલાં કાઝીસર સ્ટ્રીટ, પછી સાયન, પછી મુલુન. અમારા વચ્ચે લગભગ 20 વર્ષનો ઉંમરનો ફરક હતો, એટલે મારા માટે પહેલાં તો સૌથી પહેલાં હી વોઝ અ મેન્ટર, કારણ કે હું સીધો ભણીને પાછો આવ્યો હતો. એટલે ઘણી બધી શાંતિભાઈની ફાઇનાન્સ માટે વાતો થતી હોય છે, પણ કમર્શિયલી જે કલ્ચર કંપનીમાં બિલ્ડ થયું, પહેલાં 75 થી 84 સુધી તો કમર્શિયલી પણ એ જ બધું સંભાળતા હતા, તો જે મેન્ટરિંગ ને કમર્શિયલી, એના પછી કમર્શિયલી પણ લગભગ 15-1 વર્ષ સુધી મારી સાથે એ જોડાયેલા રહેતા હતા. જે કસ્ટમર રિલેશન્સ, કેમિકલ એક એવી વસ્તુ છે સ્પેસિફિકેશન પર વેચાય છે, એમાં કોઈ ટીવી જેમ અલગ હોય ને આ ટીવી લઉં કે બેની બ્રાન્ડ પર કાંઈ નથી વેચાતું, એટલે કોઈ પણ માણસ કોઈની પાસેથી બી કેમિકલ ખરીદી શકે. તો કસ્ટમર રિલેશન્સ એ જેની મહત્વ, હું શાંતિભાઈ સાથે ઘણી વખત ઘણા કસ્ટમરને મળ્યો, હૈદરાબાદ તો ઘણી વાર અમે જતા હતા, તો એ જે કસ્ટમર રિલેશન્સની જે ટ્રેનિંગ જે મળી અને જે આખા અમે અમારા ઓર્ગેનાઇઝેશનમાં ઉતારી, ઇઝ વન ઓફ ધ મેરી બિગ કન્ટ્રીબ્યુશન. આજે આરતી ઇન્ડસ્ટ્રીનું લગભગ 5,000 કરોડ ને આરતી ગ્રુપનું મારું 7,000 કરોડનું ટર્નઓવર છે, એટલે $1 બિલિયન. બીજું, મેઇન હ્યુમન રિલેશન્સમાં બહુ જ કેને પારંગત હતા, અને બેન્કો સાથેના જે બેન્કરો સાથેના રિલેશન આપણી પાસે છે ને, સંસ્થાઓના કાગળો આવે કોઈ થાય તો, મારી પાસે કાગળ છે અહીંયા, બેન્કોના 50 જણના મેસેજ આવ્યા છે, અને આજે અહીંયા તમે જોયા હશે ઘણા બધા અમારા કંપનીઓમાંથી બેન્કરોને અહીંયા લઈ આવ્યા હતા, 20 થી 25 જણની તો અહીંયા પણ હાજરી હતી. ને એ લોકોની સાથે પછી કયું બી સેક્ટરની બેન્ક હોય, એક પબ્લિક સેક્ટર બેન્ક હોય તો બધી પબ્લિક સેક્ટરની બેન્કો, સ્ટેટ બેન્ક, બેન્ક ઓફ બરોડા, એક્ઝિમ બેન્ક, યુનિયન બેન્ક, IDBI બેન્ક, પ્રાઇવેટ બેન્કો, એના કલ્ચર અલગ હોય, HDFC, કોટક મહિન્દ્રા, કે ફોરેનની બેંક, સિટી બેંક, HSBC ને ઘણી બધી બેન્કો, તે બધાને કઈ રીતે હેન્ડલ કરવાનું, કઈ રીતે એ લોકો સાથે રિલેશન રાખવાના. એટલે 80 વર્ષની ઉંમર સુધી એક કર્મવીર હતા, એટલે તમને આટલા એમના પ્રોફેશનલ રિલેશનમાં તે એમને માન મળ્યું, એટલે એ અમારા માટે એક બહુ જ મોટી ખોટ છે. પર્સનલી તો હું લાઈક યુ નો, પહેલાં એ હી વોઝ લાઈક મેન્ટર, ને પછી લાઈક વી આર ફ્રેન્ડ, ને છેલ્લે હવે એ પણ સેમી રિટાયરમેન્ટ હતા તો હી વોઝ લાઈક એ ગાઈડ, કારણ છેલ્લે હવે 4-5 કલાક આવતા હતા, 2-3 વર્ષથી વધુ ટાઈમ નહોતા આપતા ડાયરેક્ટલી. તો મને પર્સનલી તો બહુ જ એક મોટી લોસ છે, અને હું ઈશ્વરને પ્રાર્થના કરીશ કે જે શાંતિભાઈના પરિવારના ઉપર પણ જે આટલી મોટી લોસ આવે એના માટે એમને. દીકરીઓ એના પિતા માટે ઓલવેઝ અ સ્લાઇસ ઓફ લાઈફ તરીકે હંમેશા ગણાતી હોય છે, અને જુદા જુદા વક્તાઓને શ્રદ્ધાસુમન અર્પણ કરતા આપણે બધાએ સાંભળ્યા. હવે એમની ગ્રાન્ડ ડોટર શ્રેયા સુનેજા ખૂબ જ ભાવનાત્મક રીતે એમના નાનો સાથેના એમના પરિવારજનોના જે એકાત્મતા જે હતી એમના વિશે વાત કરશે. શ્રેયા સુનેજા, શ્રેયાબેન. I'll read a message from Damu Ben, who couldn't be here today. She said, Fua was fiercely independent and protective of not only his immediate family, but also his extended family. He helped and encouraged so many people around him and shared his good fortune for the well-being of the community too. He was courageous and bold enough to give his unbiased opinion, we call constructive criticism. He lived his life on his own terms and became a very successful businessman and a great human being. He was our guiding light and our pathfinder. We have lost our real hero, and we are little poorer without him. May God grant his soul eternal peace.
Here is something from us four grandchildren, Manan, Aman, Monisha, and myself, Shreya. Nana, we know wherever you are the star, the center of every conversation, with the most interesting stories and advice. A mischievous know-it-all smile and twinkling eyes. Your contribution to our lives is unparalleled. Your discipline, the stuff of legends. We will miss you every day. શ્રેયાને આપણે સાંભળી અને વિસંજીભાઈને આપણે સાંભળીએ એ પહેલાં સાંત્વના પત્રો અને શોક સંદેશાઓ જેઓ અહીં આવ્યા છે એમના નામ સાંધીને હું નોંધ લઉં છું. શ્રી કચ્છી વિસાવસવાળ જૈન મહાજન મુંબઈ, સાંત્વના પત્ર એમણે પાઠવેલો છે. કચ્છી જૈન ફાઉન્ડેશન, ભગવાન મહાવીર પશુરક્ષા કેન્દ્ર, કચ્છ યુવક સંઘ, જીવન જ્યોત કેન્સર રિલીફ ટ્રસ્ટ પરેલ, આ સંસ્થાઓ વતીથી સાંત્વના પત્રો આવેલા છે જેની અહીં પરિવાર નોંધ લે છે. અને હવે છેલ્લે વિસંજીભાઈને વિનંતી કરીશ કે આજની શ્રદ્ધાંજલિ સભાના પ્રમુખ વિસંજીભાઈ એમના શબ્દો, એમની સાંત્વના. શાંતિભાઈ સરળ સ્વભાવના હતા. શાંતિભાઈ તેજસિંહ અંસરાજ શાહ ગામ તથા સમાજની અનેક સંસ્થાઓમાં ધાર્મિક અને સામાજિક ક્ષેત્રે સિંહ ફાળો આપ્યો છે તે અનુમોદનીય છે. પ્રભુ એમના આત્માને મોક્ષગામી બનાવે અને એમના પરિવારને વિયોગ સહન કરવાની શક્તિ આપે એ જ પ્રાર્થના. જય જીનેન્દ્ર. આ ક્ષણે શ્રદ્ધાંજલિ સભાના પ્રમુખ શ્રી વિસંજીભાઈ પારણ મારુને વિનંતી કરીશ કે અહીં આવેલ સાંત્વના પત્રોને શ્રી શાંતિભાઈના પરિવાર વતીથી સરલાબેન, એમની દીકરીઓ અને એમના ભાઈ ડૉક્ટર દિલીપભાઈને અર્પણ કરશે. ભાવનાબેન આપ આવી જશો, દીકરીઓ ભાવનાબેન, નેહાલબેનને પ્લીઝ કમ. અને દિલીપભાઈને વિનંતી કરીશ, દિલીપભાઈ આવો. શાંતિભાઈ સાથે વર્ષોથી કચ્છ યુવક સંઘની રૂહે અવારનવાર મળવાનું થતું હતું. આરતી ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝની ઓફિસમાં જતા ત્યારે પણ અવારનવાર મળવાનું થતું હતું. કદાચ પરિચય બહુ લાંબો નથી પણ ખાસો એવો છે. એમની શ્રદ્ધાંજલિ સભા માટે અહીં મારા દ્વારા જે પણ રજૂઆતો થઈ, ક્યાંક મારા એમની સાથેના વ્યક્તિગત અનુભવો એમને આધારિત હતી, ક્યાંક એમના પરિવારજનો સાથેની વાતચીત અને એ વાતચીતો દરમિયાન ઝડપથી છલકથી એમની ખૂબીઓ અને એમના પાસાઓ વિશેની વાતો હતી, ક્યાંક કદાચ કોઈક સરચૂક મારાથી જો ક્યાંક રજૂઆત કરતા થઈ હોય તો આ ક્ષણે આ પરિવારનો હું ક્ષમા પ્રાર્થું છું, મિશામી દુકડમ કહું છું. અને હવે વિનંતી કરીશ વિઘ્નેશભાઈને, આવો અને ઋણ સ્વીકાર વ્યક્ત કરજો વિઘ્નેશભાઈ. શ્રી શાંતિભાઈ તેજસિંહ અંસરાજ શાહ ગામ બિદડા શ્રદ્ધાંજલિ સભાના પ્રમુખ શ્રી વસંતજીભાઈ પાલણ મારું, ઉપસ્થિત સગા સંબંધીઓ, સ્નેહીજનો, વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ, આર્થિક ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીના સાથીઓ, વડીલો અને મિત્રો, ઘણી બધી વ્યક્તિઓએ આજે શાંતિભાઈ વિશે કહ્યું. મને લાગે છે કે આજે શાંતિભાઈને વિશે કહેવા માટે સમય ઓછો પડી રહ્યો છે. પોતે તો બહુ ઓછું બોલતા, મૃદુભાષી હતા,
પણ જે બોલતા સચોટ બોલતા. એટલા માટે એમના માટે કહી શકાય કે બડા બડાઈ ના કરે, બડા ન બોલે બોલ, હીરા મુકશે ના કહે લાખ હમારા મોલ. આવું હીરા જેવું ચમકતું વ્યક્તિત્વ શાંતિભાઈનું. અને જેમ ચંદ્રકાંતભાઈએ કીધું કે પિયુનથી કરી અને ડાયરેક્ટર્સ હોય કે બેંકના ઓફિસર હોય, બધા સાથે એમનો એક રિલેશન, એક સંબંધ એમનો રહેતો હતો. બહુમુખી પ્રતિભા ધરાવતા હતા. જે સંબંધ એમનો જે વ્યક્તિગત બધા સાથે રહેતો હતો, એના માટે કહી શકાય કે એ ગણતરી એમની વ્યાપારમાં હતી, બિઝનેસમાં એમના જેવા ગણતરીબાજ કોઈ પણ ન હતો. પણ જ્યારે સંબંધની વાત આવતી હતી ને, તો એમાં કોઈ ગણતરી રહેતી ન હતી. સગા સંબંધીઓ અમને ઘણી બધી હેલ્પ કરી છે. કોઈને શોપ લેવાની હોય, દુકાન લેવાની હોય, વ્યવસાય હોય, ઘર લેવાનું હોય, આ પરિવાર હંમેશા અગ્રેસર રહેતો. ગણતરીની વાત, સંબંધની વાત આવી હોય તો મારી એક નાનકડી વાત શેર કરીશ. મારા ફાધર, હું 5 વર્ષનો હતો અને ભાઈ 3 વર્ષનો હતો, એક્સપાર્ટ થઈ ગયેલા. અમે કચ્છમાં રહેતા હતા ત્યારે ભૂજપુર ગામમાં સૌથી પહેલી આંબાની પેટી આવતી હતી અને તે અમારા ઘરે આવતી હતી. આજે આપણા ઘર માટે બી આપણે આંબા લેવાની કે મેંગોઝ લેવાની વાત કરીએ ને, થોડા સસ્તા થાય પછી લેશું. પણ સંબંધની વાત આવતી હોય તો શાંતિભાઈ પાસે કોઈ ગણતરીઓ ન હતી, સંબંધ નિભાવી જાણતા હતા. ઘણું બધું આર્થિક ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ વિશે કન્ટ્રીબ્યુશનની ઘણી બધી વાત થઈ, ઘણા બધાની લાઈફમાં એમણે કન્ટ્રીબ્યુટ કર્યું છે. એટલું જ કહી શકાય કે બધા વતીથી કે હમ કહીં ભી રહે, હમ કહીં ભી રહે, હમારે સર પે એક અહેસાન રહેગા, હમારી હાથ કી લકીરો મેં શાંતિભાઈ આપકા નામ હર હમેશા રહેગા, હર હમેશા રહેગા. શાહ દેડિયા અને ગાલા પરિવાર વતીથી અહીં જે ઉપસ્થિત સગા સંબંધી સ્નેહીજનોનો અમે ઋણ સ્વીકાર કરીએ છીએ. સમાજની વિવિધ સંસ્થાઓ, કચ્છી જૈન ફાઉન્ડેશન, કવિઓ જૈન મહાજન, કચ્છ યુવક સંઘ, કચ્છ કોઓપરેટિવ બેંક ઉપરાંત ગામ બિદડાની વિવિધ સંસ્થાઓ, શ્રી બિદડા એજ્યુકેશન સોસાયટી, શ્રી બિદડા સ્થાનિક જૈન મહાજન, શ્રી દેરાવાસી જૈન સંઘ બિદડા, બિદડા સર્વોદય ટ્રસ્ટ, મારું હોસ્પિટલ, બિદડા ગ્રામ પંચાયત, શ્રી બિદડા કવિઓ જૈન મહાજન સંચાલિત બિદડા પાંજરાપોળ અને ગૌશાળા, બિદડા સોશિયલ ફ્રેન્ડ્સ ગ્રુપ, બિદડા સ્મિત મંજરી, બિદડા યુવા મંડળ. ગામ મોટું છે બિદડા, 52 બેતાલામાં, એટલે ઘણી બધી, આટલી બધી સંસ્થાઓ શાંતિભાઈ સાથે એસોસિએટ છે. ને એમણે શ્રદ્ધાંજલિ સભા અથવા પત્રિકામાં એમણે પોતાની શ્રદ્ધાંજલિ શાંતિભાઈને આપી છે. આર્થિક ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીના સર્વ સાથીઓનો પણ પરિવાર વતીથી અમે ખાસ આભાર માનીએ છીએ. એમનું અવસાન થયું ત્યારથી લઈ અને અત્યાર સુધી શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં પણ એમણે ખૂબ જ હેલ્પ કરી છે. વિશેષ ઉલ્લેખ કરીશ સાંતાક્રુઝ કવિઓ જૈન મહાજન ખારીમાની જે ટીમ છે, નવીનભાઈ અને સાથીઓનો, બધી જ જવાબદારી ફ્યુનરલની આ સંસ્થાએ ઉપાડી હતી. અને ડેથ સર્ટિફિકેટ સુધા તેઓ જેટલી કોપી જોઈએ એટલું તેઓ ઘરે પહોંચાડે છે. ખરેખર સારી સેવા આપી રહ્યા છે. કેટલાક હું નામ લઈશ કે જેઓ સતત અમારા પરિવાર સાથે આ છેલ્લા વિકટ પળોમાં હતા. વિજયભાઈ મામણિયા, હેતલ ફોટો આર્ટના કરણભાઈ, રીટા હરિયાનો પણ આભાર માનીશું. પરેશભાઈ, એન્કરિંગ એમણે કર્યું શ્રદ્ધાંજલિ સભાના, રમણીક સંગોઈ, જ્યોતિ કેટરસને, નિશિત ગાલા, ઘણા બધાએ સતત આ 3-4 દિવસ વિકટની પળોમાં અમારી સાથે રહ્યા હતા. એમનો અમે પરિવાર વતીથી ઋણ સ્વીકાર કરીએ છીએ. અને લાસ્ટ બટ નોટ ધ લિસ્ટ, એક વ્યક્તિનું હું નામ લઈશ, શ્રી ચંદ્રકાંતભાઈ ઘોઘરી, જેમની એમને ખબર પડી કે શાંતિભાઈએ વિદાય લીધી છે, એ જ પડે તેઓ ત્યાં જૂગરમાં હતા અને સતત 3-4 દિવસ સતત સંપર્કમાં હતા, સતત માર્ગદર્શન આપતા હતા. શાંતિભાઈનો અને પરિવારનો એક વિચાર હતો કે આપણે શ્રદ્ધાંજલિ કે પ્રાર્થના ન રાખીએ, પણ
ચંદ્રકાંતભાઈનો એ જ આગ્રહ હતો કે તમે નહીં રાખો તો પછી બધા, કારણ કે શાંતિભાઈનો સાથે જે બધાનો સંબંધ છે એ તો ઘરે આવવાના જ છે, એટલે સતત પરિવારની સાથે જે ચંદ્રકાંતભાઈએ લાગણી દર્શાવી અને એમણે જે પરિવાર માટે માર્ગદર્શન આપ્યું છે, પરિવાર ચંદ્રકાંતભાઈ રાજુભાઈ અને આરતી ગ્રુપનો ઋણ સ્વીકાર કરે છે, હૃદયથી આભાર માને છે. આભાર વિઘ્નેશભાઈ, અને ઓશોના શબ્દોથી શ્રદ્ધાંજલિ સભાનું સમાપન કરીએ. જીવનને સમજવા મૃત્યુને જાણવું જોઈએ. જે મૃત્યુને જાણી લેશે તે જીવન જીવવાની કળાને પણ જાણી લેશે. જીવનને કેમ સમૃદ્ધ કરવું એ મારા, તમારા અને આપણા સૌના હાથમાં છે. કદાચ શ્રદ્ધાંજલિ સભા સ્થૂળ સ્વરૂપે આપણે જોતા હોઈએ છીએ કે બેસવું, કરવું અને એ વ્યક્તિ વિશેની વાતો કરવી. ના મિત્રો, નહીં. અહીં જે પણ આપણે હાજર છીએ, કદાચ સરલાબેન માટે જીવન સાથી એમણે ગુમાવ્યો છે, કદાચ દીકરીઓ અને ગ્રાન્ડ ડોટર્સ માટે એમના હીરોઝને એમણે ગુમાવ્યો છે, સંસ્થાઓએ એક પ્રેરક પણને ગુમાવ્યું હોય, બિઝનેસ હાઉસીસે કદાચ એમના સાથી અને એમના સહયોગીને ગુમાવ્યો હોય, પણ આપણા સૌ માટે જો કદાચ એક ટેકઅવેની જો વાત કરીએ તો જીવનને સમૃદ્ધ કેમ બનાવવું એ શાંતિભાઈ પાસે શીખવા જેવું છે. શ્રદ્ધાંજલિ સભાનું અસ્તુ કરવું એ પહેલાં આપ સૌને નમ્ર નિવેદન, પુરુષો સૌથી પહેલાં જમણી બાજુથી આવી અને એમના પરિવારજન અને મહિલા વર્ગને પણ મળીએ અને પછી પ્રોસીડ કરશે. આપ સૌ મહિલાઓને વિનંતી કરીશ કે જ્યાં સુધી પુરુષો મળી ના લે ત્યાં સુધી આપ આપના સ્થાન પણ બેસી રહેજો. શ્રદ્ધાંજલિ સભા અહીં પૂર્ણ થાય છે. આપ સૌનું જીવન મંગલભાઈ બની રહો. Thank you.
Thank you.
2 minutes.